जीव जीवायना माँ कन्या चले।
स्वस्ति श्री गणेशाय नमः। श्री सद्गुरुभ्यो नमः। श्री सरस्वती नमः। श्री महालक्ष्मी नमः। क्लीं कृष्णाय गोविंदाय गोपीजनवल्लभाय नमः। ॐ नमो भगवते तुभ्यं वासुदेवाय धीमहि प्रद्युम्नाय निरुद्धाय नमः। शंकरषणाय च ॐ ब्रह्मापर्ण ब्रह्महवि ब्रह्मग्नो ब्रह्मणाहुतम् ब्रह्मेव तेन गन्तव्यम् ब्रह्म कर्म समादिना। ॐ भूर्भुवः श्वः तत्सवितुर्वरेण्यम् भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ शान्ति शान्ति शान्ति। शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तुते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दन दीपो हरतु मे पापं दीपज्योतिर्नमोऽस्तुते। दीपज्योतिर्नमोऽस्तुते। ॐ भूर्भुवस्वः दीपस्य देवतायै नमः। आओ त्यार बाद देव आवाहन क्रम संपन्न करिष्यु। देव पूजन माटे ओम यथा सूर्यस्य शक्तिस्तु श्रीरामे विद्यते हिया सर्वशक्तिस्वरूपाता माता भगवते नमः। मां कस्तूरी तिलकं ललाटपटले वक्षस्थले कौस्तुभं नाशाग्रे मोक्तिकं कौपस्त्री परिवेष्टितो विजयते।
गोपाल चूड़ामणि, गोपाल चूड़ामणि। ओम गुरुवश्व स्थापित देव शक्ति भ्यो नमः। आओ त्यार बाद कलश पूजन क्रम संपन्न करिश। कलश पूजन माटे नानू भाई, रूपिन भाई, हरेश भाई पाटण वाड़िया राजकोट वाड़ा झड़पती आवशे। ब्रह्मांड में व्यापक परब्रह्म परमात्मा परम चैतन्य रूप नो ध्यान करी प्रार्थना करीश। हे परमात्मा, आपनी प्रखर चैतन्य शक्ति प्रकाश पुंज ना रूप में अम सौ में विद्यमान बनो। आपनु स्मरण, आपनु ध्यान अमारा हृदय में रहेला जन्मो जन्मांतरना अंधकार ने दूर करे। जन्मो जन्मना कसाय कलमस दोष दुर्गुणों थी अमारी रक्षा करो। अमे सौ आपनु स्मरण करी संसार में जीव अने प्राणी मात्र नु कल्याण करी शकीए एवी शक्ति प्रदान करो। ए भाव साथे एक स्वर में स्वस्वर गायत्री महामंत्र नु उच्चारण करीश। भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः वक्रतुंड महाकाय सूर्यकोटि सम प्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। वयं बोधमयं नित्यं गुरु शंकर रूपिणो यमाश्रितो हि वक्रोऽपि चंद्रः सर्वत्र वंद्यते। अखंडानंद बोधाय शिष्य संतापहारिणे सच्चिदानंद रूपाय तस्मै श्री गुरवे नमः। भगवत्याः जगन्मातु श्रीराम श्री जगद्गुरु चरणारविन्दे वन्दे श्रद्धा प्रज्ञाश्वरूपर। नमस्ते शारदे देवी सरस्वती मती प्रदे वशत्वं मम जिह्वाग्रे सर्वविद्या प्रदा भव। व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः। नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमं देवी सरस्वती व्यास ततो जयमुदीरये। कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतक्लेशनाशाय गोविंदाय नमो नमः।
या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः नमस्तस्यै नमो नमः करारविन्दे पदारविन्दं मुखारविन्दे विनवेशयन्तं वटस्य पत्रस्य पुटे शयानं बालं मुकुन्दं मनसा स्मरामि बालं मुकुन्दं मनसा स्मरामि Amen.
माधव स्तोत्र प्रेम की पाठ जी करे दामोदर दयादान सहजे गोलो कशंजरे सहजे गोलो कशंजरे बोले बाल मुकुंद भगवान की जय श्री द्वारिकाधीश की जय श्री भागवत भगवान की जय श्री सद्गुरु देव की जय भगवत चरण में कोटि कोटि दुनर प्रणाम साथे सदगुरु चरणारविंद में प्रीतिपूर्वक कोटि दुनर प्रणाम करी उपस्थित तमाम श्रद्धालु भक्तजन पूज्य बापूजी सौना हृदय स्थाने विराजमान ए परम चैतन्य स्वरूप परमात्मा ने मारा कोटि कोटि वंदन आप सर्वनु हृदय थी भावभरी अभिवादन स्वागत व्यासपीठ द्वारा सत्संगनी पवित्र शरवाणी परमात्मानी परम कृपा ने लई अने आपने जारे प्राप्त थई रही छे त्यारे आपनो अहोभाग्य छे संसार मां बधुं ज मळी शके परंतु सत्संग दुर्लभताथी मळी शके एटले तो संतो कहे सत्संग मिला सब कुछ मिला सत्संग मिला सब कुछ मिला और न मिलिया कोई सुतदारा और लक्ष्मी वह तो पापी के घर भी हो जीवन में सत्संग मड़े तो बधुज मड़े कारण के सत्संग थकी मानस नो विवेक जागे मानस ने शुद्ध भाव जागे अंतर में रहेला पापो नाश पामे मानसनी पाप वृत्तियों शांत थी जाए सत्संग थी प्रभु प्रत्ये प्रेम जागे सत्संग ना माध्यम थी मानव हृदय पोतानी अंदरना कषाय कलमसों ने शोधी शके सत्संग तेथी तो संतोए तेने सावरणी कही छे आ सत्संग नी सावरणी फरती रोज रोज अंतर मां आ सत्संग नी सावरणी फरती रोज रोज अंतर मां स्मरण नु सुंदर जल छाटू स्मरण नु सुंदर जल छाटू मारा रे आंगणिए दौड़ी आवजो हृदय ना आंगणे परमात्मा ने बोलावा होय तो सत्संग ने सावरणी फेरवी पड़े स्मरण नो सुंदरी जल छाटी हृदय अंतर ने शुद्ध ने पवित्र बनावो पड़े जेनु हृदय शुद्ध बन्यो पवित्र बन्यो तेना हृदय मां प्रभु वास करे जे दिवसे अपना दोष देखावा लागे जे दिवसे दोषों ने दूर करवा माटेनी भीतरनी भावना जागृत थई जाए ते दिवसे समझी लेजो के भगवान ने मारा हृदय मां आववा माटेनी थोड़ी इच्छा छे नहीं तो यथावत जेवा छीए एवा ने एवा ज रहीशुं तो परमात्मा आपने नहीं मळी शके प्रभु ने हृदयंगम करवा माटे भाव सूती जोईए अंतरनी भावना ने शुद्ध बनावीए स्मरण करता करता प्रभुनु ध्यान करता करता नाम स्मरण करता एने प्रेम थी पुकारीए के आओ नाथ तमे हृदय में बेसो तो ज कथा करी शकाशे तमे हृदय में बेसो तो ज कथा सांभळी शकाशे
भगवान अंतर में बैठो हे तो कथा में रस पड़ से, भगवान हृदय में नहीं बैठो हो तो कथा में केटला आया ये जोवा माथू ऊंचू नीचू थशे, कौन केवी साड़ी पहेरी ने आव्यो, कोने केवा श्रृंगार कर्या, कौन क्या बैठू छे, केटला जन आव्या, कौन नथी आव्यो, ए बधु जाणवा माटे फाफा मारशे आ मन। पण जेना हृदय में भगवान बैठो हशे एने कोई नी काई पड़ी नहीं होय, જેને જ્યારે જેટલા વાગે આવો એટલા વાગે આવે, જેને જ્યાં બેસવું હોય ત્યાં બેસે, પણ હું એક વાર બેસી ગયો એટલે બેસી ગયો, પછી આપનું ધ્યાન સ્થિર હોવું જોઈએ, ચિત્ત શાંત હોવું જોઈએ, તો જ પ્રભુની આ લીલા પ્રભુની આ કથા આપણા હૃદયને અસર કરે। આવો પ્રભુને હૃદયમાં પધરાવીએ અને ત્યાર પછી કથા કહીએ ને કથા સાંભળીએ। ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ला પરબ્રહ્મ પ્રગટ થા, પ્રેમથી પાડીએ સદગુરુ બન પ્રભુ આઈએ, હૃદય અંતર કેવા લીલા તુર્ય પરમ પાર, કરું કા વિસ્તાર, ભજે ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજે ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર ગોપાલા, નંદલાલા, ગોપાલા જય નંદલાલા।
हरे श्री राधे ज्ञान शक्ति और मति देकर भागवत भगवान की जय। के कथा मात्र श्रवण करवा पूरती नथी, कथा ने श्रवण कर्या पछी तेनु चिंतन मनन करो। कथा ना आ दिव्य भाव ने अंतर मा स्थिर करो, जेथी करीने जे पण ज्ञान चर्चा थई छे तेने सुंदर रीते जीवनमां लांबा समय सुधी टकावी शकीए। भगवानने अदिव्य प्रसंग कथाओने अने तेनी पाछळ रहेला मर्मने आपने ज्यारे समझी रह्या छीए त्यारे मैत्रेय ऋषिए खूब सुंदर बात करी अने कह्युं। श्री मैत्रेय उवाच मनस्तु सत्रूपायां त्रिशः कन्याश्च जिग्रीरे आकृति देवहूतिश्च प्रसूतिरिति विश्रुता। परमात्माना दिव्य स्वरूपोने आत्मसात करता मैत्रेय अने नारद जीनो आ सुंदर संवाद अहींया बतावामां आव्यो छे। मैत्रेय ऋषिए जे वात करी भगवान मनु अने शत्रुपाजी जेमना पांच संतान हता, बे पुत्र अने त्रण पुत्रियो, बे पुत्र मा एक उत्तानपाद अने प्रियवत, त्रण पुत्रियो मा देवहूति आकृति अने प्रसूति। उत्तानपाद प्रियव्रत देवहूति आकृति અને પ્રસૂતિ પાંચ સંતાનોમાં કન્યાઓના સંબંધ કરતી વેળાએ આકૃતિને જ્યારે રુચિ ઋષિની સાથે પરણાવ્યા ત્યારે તે કન્યાનો સંબંધ કરતી વખતે પુત્ર હોવા છતાં પણ શત્રુપાજીના કહેવાથી મનુએ એક કરાર કર્યો કે આપને ત્યાં જે પુત્ર જન્મે તે પુત્રને હું રાખીશ, જેને દોહિત્ર કહેવામાં આવે। આકૃતિ અને રુચિ ઋષિ દ્વારા ભગવાનનું આરાધન કરી અને તે બ્રહ્મ તેજવાળા પ્રજાપતિ ઋષિએ ઈશ્વરનું આરાધન કરતા કરતા તે સ્ત્રીમાંથી એક જોડલું પુત્ર અને પુત્રી ઉત્પન્ન કર્યા। પુત્રને ભગવાન મનુ લઈ ગયા। એ પુત્ર ભગવાન શ્રીહરિ વિષ્ણુના સ્વરૂપ યજ્ઞ અવતાર સ્વરૂપ કહેવાયા અને
પુત્રી જે હતી તે લક્ષ્મીજીના અંશમાંથી ઉત્પન્ન થયેલી, તેનું નામ દક્ષિણા હતું. સમય વીતતો ગયો. પ્રસન્નતાપૂર્વક યજ્ઞપતિ પરમાત્માએ દક્ષિણારૂપી શ્રી લક્ષ્મીના અંશને વર્યા અને તેમના થકી 12 પુત્રો ઉત્પન્ન થયા. તે 12 પુત્રો એટલે જ તૃષિત નામના દેવતાઓ કહેવાયા. તોષ, પ્રતોષ, ભદ્ર, શાંતિ, ઇડસ્પતિ, ઇદમ, કવિ, વિભુ, સ્વહન, સુદેવ તથા રોચન આદિ 12 પુત્રો હતા. તૃષિત નામના દેવતાઓ કહેવાયા. મરીચી નામના 7 ઋષિઓ થયા અને યજ્ઞ ભગવાનને ઇન્દ્રપદ ભોગવ્યું. મનુના પુત્રો, પૌત્ર અને પ્રપૌત્રના વંશમાં થયેલા રાજાઓએ તે મનમંત્રને વ્યાપીને તેનું પાલન કર્યું. ભગવાન મનુએ ત્રીજી પુત્રી પ્રસૂતિને બ્રહ્માના પુત્ર દક્ષ પ્રજાપતિને પરણાવ્યું. તેને રચેલી સૃષ્ટિથી સમસ્ત સંસાર ભરાઈ ગયો. સુખી બની રહો. ભગવાનને હૃદયથી મંગલ પ્રાર્થના કરીશું. આ પ્રસંગનો મંગલાષ્ટક ભગવાનના સ્મરણ સાથે કસ્તુરી. કસ્તુરી તિલકમ લલાટ પટેલે વૃક્ષસ્થલે કૌસ્તુભમ નાસા શર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી. ગોવિંદ બોલો, ગોપાલ બોલો, રાધા ભાગવત ભગવાન. ભગવાન પવિત્ર લીલાઓનું સ્મરણ કરતા રહ્યા છે ત્યારે વિદુરજી ની ચર્ચા, મૈત્રેય ઋષિની સાથે, મૈત્રેયજીની ચર્ચા નારદ ઋષિની સાથે, અનેક પ્રસંગ કથાઓને વિતાવતા વિતાવતા જ્યારે એક ઋષિના મનમાં જિજ્ઞાસા થઈ અને પ્રશ્ન પૂછ્યો, જગતની ઉત્પત્તિ સ્થિતિ અને લય કરનારા એ ત્રણેય મોટા દેવતાઓ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ કયા કારણથી અત્રિ ઋષિને ત્યાં પુત્ર રૂપે અવતરિત થયા એ વૃત્તાંત પણ અમને કહો. કહેવાયું ભગવાન મનુને આ પ્રથમ પુત્રી દેવહૂતિ, દેવહૂતિનું જીવન અત્યંત દિવ્ય હતું. દેવો દ્વારા અપાયેલી આહુતિથી પ્રાપ્ત થનારું પરમ તત્વ એટલે દેવહૂતિ. દેવોના માટે જીવન જીવીને પોતાના જીવનની આહુતિ આપી દે એનું નામ છે દેવહૂતિ. એનું જીવન એટલું બધું સુંદર, સરળ, સૌમ્ય, ભગવદ ભાવથી ભરેલું હતું. મા બાપને ચિંતા થાય દીકરી ભક્તિ વધારે કરે ત્યારે, કે હવે આના માટે ભગત ને ક્યાં શોધવા જવા. ભક્તિ કરે તોય દુઃખ અને ન કરે તોય દુઃખ. ભક્તિ ન કરતી હોય, નામ છેડ છોગાડી થઈને ફરતી હોય, સ્વચ્છંદી બની જાય તોય દુઃખ. પણ ભક્તિ ભાવનાથી ભરેલો જીવ દુઃખ નથી આપતો. અંતે તો એ કુળ
અને આખા અનેક વંશનું કલ્યાણ કરે છે. કેટકેટલા પુણ્ય ઉદિત થાય ત્યારે આવો ભક્તિ ભાવથી ભરેલું જીવાત્મા આપના ઘરે આવે છે. કેટલા પુણ્ય કર્યા હોય ત્યારે એવો કોઈ ઉત્તમ જીવ ઉત્તમ આત્મા આપને ત્યાં પધારે છે. દેવહૂતિના ચરિત્રને જોતા મનો શત્રુપાજી વિચાર કરે છે કે આના માટે ક્યાં હશે આવો શ્રેષ્ઠ વર. પરંતુ જ્યારે ભગવાનના ભક્તોને ચિંતા થાય ને ત્યારે ભગવાન સંતોને મોકલે છે. નારદજીનું આગમન થયું. નારદજીએ મનુને શત્રુપાજીને કહ્યું કે તમે ચિંતા ન કરો, કર્દમ ઋષિ તપસ્વી છે, યુવાન છે, એની સાથે દેવહૂતિના લગ્ન માટે તમે માગણી કરો. આ બાજુ સ્વયં ભગવાન શ્રીહરિ કર્દમ ઋષિ પાસે ગયા. કર્દમ ઋષિની તપશ્ચર્યાને જોઈ પ્રભુની આંખમાં આંસુ આવી ગયા, અને જ્યાં આંખમાંથી આંસુ પડ્યું એ બિંદુ સરોવર કહેવાય. કર્દમ ઋષિ પાસે પ્રભુએ જઈને કહ્યું કે હે કર્દમ, તારી તપશ્ચર્યાથી હું અતિ પ્રસન્ન થયો છું, માંગ, શું જોઈએ? કર્દમ કહેવા લાગ્યા કે પ્રભુ આપના દર્શન થઈ ગયા પછી બીજું શું માંગવા જેવું હોય? દુનિયામાં પ્રભુના દર્શન થઈ જાય પછી બીજું માંગવા જેવું શું રહે? એના દર્શન માટે તો લોકો આ જાતને ઘસી નાખે છે. ત્યારે ભગવાને કહ્યું, ભલે તું ન માંગે તો હું માંગું છું. ઋષિ એ છે કે જેની પાસે ભગવાનને આવીને માંગવું પડે એને ઋષિ કહેવાય. ભગવાને કહ્યું કે હું માંગું. એક યુવાન ઋષિએ કહ્યું, કહો પ્રભુ શું આપી શકું? હે કર્દમ, તમે દેવહૂતિનું પાણી ગ્રહણ કરો. કર્દમ કહેવા લાગ્યા કે અરે, હું આવો સંન્યાસી માણસ, આવો તપસ્વી માણસ, અને એને તમે લગ્ન કરવાની વાત કરો છો? ઘણી વખતે પ્રભુ પરમાત્મા આવા શ્રેષ્ઠ વ્યક્તિઓને, શ્રેષ્ઠ વિભૂતિઓને ગ્રહસ્થ જીવન માટે મજબૂર કરે છે. કેમ? સારા રત્નોને આ સંસારમાં લાવવા હોય તો એવી શ્રેષ્ઠ વિભૂતિઓનું લગ્ન થવું, ગૃહસ્થ માંડવો ખૂબ જરૂરી છે. એટલા માટે આપના ઋષિ મુનિઓ પણ ગૃહસ્થી હતા, અવતારો પણ ગૃહસ્થી હતા, જેને સંસારમાં શ્રેષ્ઠ તત્વો લાવવા માટે તપશ્ચર્યા કરીને દેવફળને પ્રાપ્ત કરે. કર્દમ કહેવા લાગ્યા કે પ્રભુ, તમે તો બહુ મોટી વાત કરી. આ સંસારને જ્ઞાન પીરસવા માટે એક ઉત્તમ તત્વ રૂપ બની આ સંસારમાં સમયે સમયે પ્રભુનું અવતરણ તો થાય જ છે. કોઈ પણ સ્વરૂપે પ્રભુ આવે છે, સંસારને બચાવવાનો પ્રયત્ન કરે છે, દુનિયાના અંધારે અથડાતા જીવોને ઉગારવાનો પ્રયત્ન કરે છે. અંતે તો એની જ રચેલી માયા છે, છતાંય એની રચેલી માયામાં બધાએ આંધળા બનીને દોટ મૂકે છે, ત્યારે પાછો એ જ આવે છે અને પાછો એ જ બચાવે છે. કર્દમ ઋષિએ કહ્યું કે તમે કહો છો એટલે મારી માનવું તો પડશે, પણ મારી એક વાત સ્વીકાર કરવી પડશે. શું? તમારે મારે ત્યાં પુત્ર રૂપે અવતરિત થવું પડશે. ઋષિ ભગવાનને મજબૂર કરે. ભગવાને કર્દમની વાતને માન્યતા આપી. ભલે આ બાજુ દેવહૂતિના માતા પિતા મનુ શત્રુપાજી, દીકરાનું ઘર તો જોવા જવું પડે ને, જમાઈનું ઘર કેવું છે એમ, ક્યાં મારી દીકરી રહેશે. મનુ શત્રુપાજી અને દેવહૂતિ ત્રણેય જણ કર્દમ ઋષિના આશ્રમે આવે છે, ઇન્ટરવ્યુ લેવાય, અત્યારે લેવાય છે. પણ અત્યારના ઇન્ટરવ્યુમાં અને તે સમયના ઇન્ટરવ્યુમાં બહુ ફેર છે. તે સમયે જે મેળાપ હતો એની પાછળના રહસ્યને જાણવા જેવા હોય, અત્યારે ન પૂછવાના પ્રશ્નો પૂછાતા હોય. ઘણી જગ્યાએ દીકરા દીકરી ભેગા કરીએ કે તમે એકબીજાને મળી લ્યો, વાતચીત કરી લ્યો, તો દીકરી હજી તો ઘરમાં આવી નથી એ પહેલા પહેલા દીકરાને પૂછતી હોય કે તમારા ઘરમાં કેટલા માણસો રહે છે, તમારા ઘરમાં ટીવી કેટલા છે, બ્લેક એન્ડ વ્હાઈટ કેટલા છે, કલરિંગ કેટલા છે.
ઘોડા ઘરનો દીકરો હોય તો વિચાર કરે કે ટીવી તો માણસ રાખી રાખીને કેટલા રાખવાનો હોય, એક રાખે કે બહુ કરે તો બે રાખે, કઈ રૂમે રૂમે થોડા ટીવી ગોઠવેલા હોય, કઈ થિયેટર થોડું છે, ઘર છે. બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી અને કલર ટીવી નો મતલબ શું છે ખબર છે? યુવાન કેટલા રહે છે ઘરમાં અને બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી એટલે 60 પછીના કેટલા છે. આવા તો ઇન્ટરવ્યુ લેવા. એ અત્યારથી આવું પૂછતી હોય તો ઘરમાં આવીને શું કરે? છતાંય આજના ઘેલા બનેલા યુવાનો સંસ્કાર નથી જોતા. બંને પક્ષે સંસ્કાર જુઓ. દીકરીના લગ્ન કરો તો પણ સંસ્કાર જુઓ. આજે સંસ્કાર જોવા માટે ભગવાન મનુ સતરૂપા અને દેવગતિ નીકળ્યા છે. એનો કેટલા માળનો બંગલો છે એવું જોવા નથી નીકળ્યા, આપણે એ જોઈએ. ગાડી કેટલી છે, ફોર વ્હીલ કેટલી છે, કેટલા માળનો બંગલો છે, કેટલી જમીન છે, કેટલી જાયદાદ છે, શેમાં નોકરી છે, પણ એના સંસ્કાર કેવા છે એવું કોઈ જોતું. જમીન છે ને, મિલકત છે ને, ફેક્ટરી છે ને, બસ. તમને ખબર છે કે ફેક્ટરી છે એટલે ફેક્ટરીથી ઘરે આવતા પહેલા પોતાની મિત્ર મંડળની મહેફિલમાં બેસે છે, બે ચાર પાંચ બોટલ લગાવે છે અને રાતના 2 વાગે ઘરે આવે છે, તો એ મા બાપને ચાલે. પરંતુ ફેક્ટરી વાળું ઘર છે ને, અમારું સમાજમાં નામ રહેશે. કેટલા મોટા ઘરમાં દીકરી આપી લે, મતલબ કે તમે રૂપિયા જોઈ અને દીકરીને ખાડામાં ધક્કો મારો છો આજે ઘણા ઘરોમાં. અને આવી શરાબની ટેવ પડેલી હોય, માવા ભરેલા જ હોય મોઢાની અંદર, અને ડૂચા ચાવતા જ હોય, જ્યારે જુઓ ત્યારે ગંડાતું જ મોઢું હોય, અને એવાને પસંદ કરે અને પાછું લગ્ન નક્કી થાય અને લગ્ન લઈને જાન લઈને વરઘોડે ચડે અને વરઘોડે ચડીને માંડવે પહોંચે, ત્યારે એની બેન પાછળ લૂણ ઉતારતી હોય અને લૂણ ઉતારતી ઉતારતી પાછી ગાતી હોય, વીરો મારો. હવે એ ઘોડે ચડ્યો હોય ત્યારથી એના મિત્રોએ એની એટલી ઠપકાર આવી હોય, એટલી ઠપકાર આવી હોય, બોટલો ખારી કરી હોય, અને એ નીચે ઉતરે ને ઘોડા ઉપરથી, તો એના ટાંકે હરખા ઉભા ન રહેતો હોય, આમ એવો ડગમગ થતો હોય, તો એની બેનને કે તું હરખું ગા અને સાચું ગા. શું? વીરો મારો, વીરો મારો, ડગમગ ડગમગ થાય. વીરો મારો, પાછા તો ખોટે ખોટું એટલું ગાય કે વાત ના પૂછો. મારા ભાઈ ને વર્ષો તો મોટર કાર માં ફરશો, મારા ભાભી સાસરી લીલા લહેર છે. મારા ભાઈ ને પણ હાથું એકે ન હોય, એને ખબર છે કે હજી એને ઉભા રહેવાના ઠેકાણા નથી, મોઢામાં ડૂચા ભરેલા છે, આવો અહીંયા આવીને ઊભો છે. એને એટલી શરમ નથી કે સાસરી પક્ષમાં જાઉં છું, મારી શું આબરૂ રહેશે, અને એ પછી મોટર ગાડીમાં ફેરવે એટલે સુખ મળે. એની બેને તો ગાવું જોઈએ, મારા ભાઈને વર્ષો તો વગર મોતે મરશો, મારા ભાભી સાસરીએ કાળો કે છે. પણ એવું કોઈ ના લાગે, આવી જા એકવાર ફંદામાં ફસાઈ જા, બસ પાંજરામાં પુરાઈ જા, એટલે અમારું કામ પત્યું. મારી બહેનોને ભાઈઓને વડીલોને વિનંતી કરું છું, બે ટાઈમનું ભોજન, રહેવા માટે ઘર અને પહેરવા માટેના વસ્ત્ર પૂરતા હોય તો સંતોષ રાખજો. દીકરીને જ્યારે પણ લગ્ન કરો, દીકરાના પણ જ્યારે લગ્ન કરો, ત્યારે સંસ્કારને પ્રધાનતા આપજો, રૂપ સૌંદર્ય અને પૈસાને નહીં. એકલા પૈસા એકલું સૌંદર્ય તમારું ઘર બરબાદ કરી નાખશે, બરબાદ થઈ જશે ઘર. અને તેથી મનુ સતરૂપાજી દેવહૂતિને લઈને દીકરાનું ઘર જોવા ચાલ્યા છે. તમે જુઓ આદર્શ દંપતિના લક્ષણ,
જોયું કરદમ ઋષિએ કે ત્રણ વ્યક્તિ આવે છે, એટલે આશ્રમમાં કરદમ ઋષિએ ત્રણ આસન બિછાવ્યા. ભગવાન મનુ શત્રુપાજી અંદર ગયા. મનુ મહારાજે એક આસન ઉપર સ્થાન લીધું, બીજા આસન ઉપર દેવ શત્રુપાજી બિરાજમાન થયા. ત્રીજું આસન જોઈને દેવહૂતિએ વિચાર કર્યો કે આ આસન મારા માટે પાથરેલું છે, પણ જે મારા ભાવિ પતિ બનવાના હોય એમની સેવા હું અત્યારથી સ્વીકારું અથવા એમની સેવાને મારે લેવી એ અયોગ્ય કહેવાય. મારાથી આસન ઉપર ન બેસાય, મારે એમની સેવા કરવાની હોય, કરાવવાની ન હોય. કેટલી ઊંચી વિચારશીલતા! એટલે દેવહૂતિને થયું કે મારાથી ન બેસાય, પણ વિચાર આવ્યો કે ન બેસું તો પણ અપમાન કહેવાય. તત્ક્ષણ વિવેકના શરણમાં ગયા, અને વિવેકના શરણમાં જનાર વ્યક્તિ ક્યારેય પણ દુઃખી નથી થતી. દેવહૂતિએ ત્રીજા આસન ઉપર પોતાનો હાથ મૂક્યો અને પોતે નીચે બેઠા, જેથી કરીને અપમાન પણ ન કહેવાય અને સેવા સ્વીકારી પણ ન કહેવાય. કેટલું સુંદર! કરદમ ઋષિએ આ જોયું અને એ જ ક્ષણે નિર્ણય કર્યો કે પાત્ર બરાબર છે, બસ આ રીતે પરીક્ષા લેવા. અને આપણે તો કલાક કલાક બેસે તો બે ચાર મહિના પાછા છૂટા છેડા, કલાક કલાક બેસીને ઇન્ટરવ્યુ લીધા હોય તો ચાર મહિના છ મહિના પછી છૂટા છેડા. વિચાર કરો, ગુણ જોવો, સૌંદર્ય નહીં સંસ્કારને મહત્વ આપો. અને આવતો સમય એ જ છે, સંસ્કારોને પ્રધાનતા મળશે, સંપત્તિને નહીં મળે. સંપત્તિ ઓછી હશે તો ચાલશે, પરંતુ સંસ્કાર પહેલા જોશે. બચાવજો પોતાની જાતને વ્યસનોથી, જેથી કરીને આપના બાળકો એમાં ન ફસાય. અમે કેટલા ગામો ફર્યા, 300મી કથા છે, કમસે કમ 300 ગામ તો નક્કી જ. અને 300 ગામમાં જઈએ એમાં આજુબાજુના બે ચાર ગામ ગયા હોય, એટલે 600-700 ગામ તો નક્કી થયા. એટલા ગામોમાં ગયા છે ને, એ ગામોની અંદર અમે જોઈએ છે પરિસ્થિતિ. કેટલાય ગામોની અંદર યુવાન દીકરાઓ આમ ફરી રહ્યા છે, કોઈ દીકરી આપવા તૈયાર નથી. એ લોકોની જે દર્દની કહાની જોઈએ ને, ત્યારે એમ થાય એમાં દર્દની કહાની કહેવાય જ નહીં, કારણ એ લોકો પોતે જ છે. કેમ આવું થવા પાછળનું કારણ શું? કેમ કોઈ દીકરી આપવા તૈયાર નથી? કેમ તો દીકરાઓને ભણવું નથી. કેટલા ગામો એવા છે, એ ગામ ઉપર ચેકડી જ હોય કોઈ દીકરી ના આપે, ભણવું નથી. બીજી વાત, વ્યસનો, દરેક યુવાન દીકરાઓને વ્યસન. આવા વ્યસની દીકરાઓને કોણ દીકરી આપે? કોણ મા બાપ પોતાના કાળજાના ટુકડાને ખાઈમાં ધકેલે? વ્યસની માણસનું જીવન કેટલું! 30 વર્ષ પરમ પૂજ્ય ગુરુદેવે ભવિષ્યવાણી લખી છે અને એમાં બતાવ્યું છે કે બેટા એક દિવસ એવો તમે જોઈ શકશો કે ગામોના ગામોની અંદર 25-30 વર્ષની ઉંમરના યુવાનોના મોત થવા લાગશે. એક સમય હતો કે યુવાન ક્યારેય મૃત્યુ ન પામે, હંમેશા વૃદ્ધાવસ્થામાં જ એની પાસે કાળ આવે ને મૃત્યુ આવે. આજે પરિસ્થિતિ બદલાઈ રહી છે, હોસ્પિટલો જુઓ તમે ભરચક ભરાઈ રહી છે, અને એમાં કોણ વૃદ્ધો નથી? હોસ્પિટલોમાં જઈને જુઓ, વૃદ્ધો નથી, હોસ્પિટલોમાં યુવાનોના યુવાનોના જ ખાટલા પડેલા છે. કેમ? વ્યસન, કેટલા ભયંકર રોગ! માટે વડીલોને વિનંતી કે વડીલો પોતે પોતાનું આ વ્યવહારને સુધારો કરે, યુવાનોને વિનંતી કે તેઓ પોતાનો વ્યવહાર સુધારે, નહીં તો તમારી ભવિષ્ય પેઢી ખતરનાક પેદા થશે, ભવિષ્ય પેઢી બરબાદ થઈ જશે. તમે તમારા બાળકોને વાટકો લઈને ભીખ માંગવા વાળા બનાવવાના હોવા માંગતા હોવ તો જ વ્યસન રાખજો, નહીં તો આજે એ વ્યસનમાંથી મુક્ત થાઓ. આજે જ એને છોડી દો, મક્કમ મન કરો. માણસ પહેલો આદતને પાડે અને પછી આદત માણસને પાડે છે. અમે આજે કાગવડ ગયેલા, તે એક ભાઈ બોલાવવા આવ્યા કે ચાલો ચાલો અમારા ઘરે ચાલો. તો અમે જ્યાં બેઠા હતા એ ભાઈએ, બાબુભાઈએ પરાણે દૂધ બનાવ્યું, દૂધ આપ્યું. એટલે બાબુભાઈએ કહ્યું, ભાઈ દૂધ પી લે. ત્યારે એ ભાઈએ કહ્યું કે નહીં, દૂધ નહીં ચાલે હમણાં. કેમ? તો કે મોઢામાં વિમલ છે,
વિચાર કરો વિમલ છે. એટલે પેલા ભાઈએ કહ્યું કે તને દૂધ કરતા વિમલ વધારે સારી લાગે. અમે કહ્યું ભાઈ અમે માફ કરજો, અમે નહીં આવી શકીએ તમારા ઘરે. અમને તમારા ઘરે બોલાવવા હોય તો આ વ્યસન છોડી દો તો આવીએ. ભાઈએ કહ્યું કે મેં પ્રયત્નો તો ઘણા કરું છું, ઘણા કર્યા, પણ પાછું એનું એ જ. તો મેં કીધું પ્રયત્ન કરજો, પૂરો થાય ત્યારે તમારા ઘરે અમે આવીશું. શું જરૂર છે? માણસ પોતાની જાતને ઉઠાવવા તૈયાર જ નથી. તમે વિચાર કરો કે મહેનત કરી કરીને પૈસો પેદા કરે, અને મહેનત કરીને પૈસો પેદા કરે, ઘર સંસાર ચલાવે, અને એ જ માણસ આજે મસાલા ખાઈ ખાઈને, માવા ખાઈ ખાઈને જીવન બરબાદ કરી રહ્યો છે, પોતાની જાત ઉપર કુહાડી મારી રહ્યો છે, મહેનતની કમાણીથી જિંદગી બરબાદ કરી રહ્યો છે. એના કરતા એટલા રૂપિયાનું ફળફળાદી લાવીને બાળકોને ખવડાવો, એકાદ ગાય રાખો, ગાયનું દૂધ પીવડાવો. દેવહૂતિને એના સુંદર સંસ્કારોથી સિંચેલી જોઈ કર્દમ ઋષિએ કહ્યું કે વાત સાચી, પાત્ર બરાબર છે મારું. પણ ભગવાન મનુસત્રુભાજીને કહેવા લાગ્યા કે કર્દમ ઋષિએ કહ્યું કે સાંભળો, તમને પછી એમ ન થાય કે અમને અંધારામાં રાખ્યા. શું? તો કે લગ્ન તો કરીશ, મને ભગવાને કીધું છે એટલે, પણ લગ્ન કર્યા પછી હું સંન્યાસી બનીશ, સંન્યાસ ગ્રહણ કરીશ. હવે કોઈ દીકરો એમ કે લગ્ન કરવા હોય તો કરો, પણ હું પછી બાવો બનવાનો છું તો કોણ લગ્ન કરે? તારે બાવો જ બનવું છે તો પડી જાય ને ભાઈ. તમે એના એની વાતમાં કેટલું ગુણાર્થ ભાવ રહેલો છે. કર્દમ ઋષિએ કહ્યું કે હું તો સંન્યાસ દીક્ષા ગ્રહણ કરીશ. ત્યારે દેવહૂતિએ મનુ મહારાજ અને શત્રુપાજીએ દેવહૂતિને પૂછ્યું, બેટા ઋષિ આ વાત કહે છે એમાં તારું શું કહેવું છે? પૂછવામાં આવ્યું ત્યારે દેવહૂતિએ કહ્યું, હે મા બાપુ, એમને કહો કે લગ્ન કર્યા પછી સંન્યાસ દીક્ષા ગ્રહણ કરવી હોય તો કરે, પણ મારા જીવનના આધાર માટે મને એક પુત્રનું દાન કરે અને પછી લગ્ન સંન્યાસ દીક્ષા ગ્રહણ કરે. વિચાર કરો કે કેટલું ઊંચી, કેટલી ઊંચી વાત અને કેટલી ઊંચી મર્યાદા. અમે તરત કહી ના દીધું, આપણે હોય તો આમ ઉપર ચડી જાય તપેલું 1500 વોલ્ટ. હા, તો હું કામ અમને બોલાવ્યા તો આ ખબર નહોતી પડતી, બાબો બની જાવું તું ને નકામો ધક્કો ખવડાવ્યો, શરમ નથી આવતી? કેટલું બોલી નાખે, કેટલી ઊંચી વાત. બંને રાજી થયા, સમય વીત્યો, લગ્ન સંસ્કાર સંપન્ન થયા. મનુ મહારાજ દીકરીને વિદાય આપી રહ્યા છે. શત્રુપાજી અને મનુ મહારાજનું હૃદય આજે ગદગદિત થયું છે. એક દીકરી ઘરમાંથી વિદાય થાય ને ત્યારે મા બાપને બહુ જ અંદરથી તૂટી પડતા હોય એવો ભાવ થાય. કારણ કે સંસારમાં પરમાત્માએ દીકરી બનાવી, એ દીકરી એક જ પાત્ર એવું છે જે સંવેદનશીલ પાત્ર છે. દીકરીનું પાત્ર એવું સંવેદનશીલ છે કે એક દીકરી એવી છે કે મા બાપનું મોઢું જુએ અને દીકરીને ખબર પડી જાય કે મારા બાપ કોઈ તકલીફમાં છે, મારા પપ્પાને કંઈક મૂંઝવણ છે. અને બાપ તમે જોજો, ઘરમાં દીકરો હશે ને તો એના દિલની વાત દીકરાને નહીં કહે, બાપ એના દિલની વાત એની દીકરીને કહેશે. કારણ કે દીકરો બાપના હાથ છે, પરંતુ દીકરી એ બાપનું હૈયું છે, હૈયું. એટલે દીકરી વિદાય થાય ત્યારે માને રડવું આવે, એના કરતા વધારે એના બાપનું હૃદય ભરાય આવે છે, એના બાપનું હૃદય. મારી દીકરી હતી તો મને પૂછે, હું ઘરમાં આવું તરત મને પાણી આપે, પપ્પા ચા બનાવો કે ઠંડુ પીવું છે. દીકરી મોટી થાય એટલે માની અડધી ગરજ દીકરી પૂરી કરી દે.
માં બાપ ને મમ્મી પપ્પા ને ક્યારેક અંદર ટસલ થઈ હોય ને ત્યારે દીકરી વચ્ચે ઉભી હોય, દીકરી વચ્ચે ઉભી હોય અને દીકરી વચ્ચે ઉભી હોય એટલે માં બાપ ની મમ્મી પપ્પા ની વચ્ચે ની તકરાર શાંત થઈ જાય. દીકરી એટલું જ બોલે ને પપ્પા હવે બંધ કરો, બાપ કઈ ના બોલે. કેમ? દીકરીના હૃદયના જે ભાવ છે, દીકરીના અંતરની જે લાગણી છે ને, એ લાગણી દુનિયામાં કોઈની પાસે નથી. અને એટલે જ દીકરી સાસરે જતા પહેલા એના ભાઈને કહેતી જાય છે, ખમ્મા મારા વિદા, મારા બાપની મિલકતમાં મારો ભાગ છે, પણ છતાં આજે હું મારા 10-10 આંગળાથી થાપો મરાવે ને મહારાજ, 10-10 આંગળાથી સાઈન કરીને જાઉં છું કે મારા બાપની તમામ મિલકત તારા નામની છે, તને આપીને જાઉં છું, એમાંથી રાયના ટુકડા જેટલો ભાગ પણ હું નથી માંગતી. પરંતુ હે મારા વીરા, મારા કાળ જે લાગેલા મારા મા બાપ એ મારી સૌથી મોટી મિલકત છે, અને એ સૌથી મોટી મિલકતને હું તારા હાથમાં સોંપીને જાઉં છું. મારા મા બાપનું હૈયું બડે એવું કોઈ કામ ન કરતો મારા વીરા, એવું કોઈ કામ ન કરતો. જે દિવસે માની આંખમાં આંસુ આવે ને એ દિવસે દીકરાએ કરેલા તમામ પુણ્ય નાશ પામે છે. ઘરમાં ભગવાને માં આપી હોય ને તો માની પ્રેમથી સેવા કરજો, સેવા કરજો. દીકરીનો ત્યાગ કેટલો મહાન છે, દીકરીનો ત્યાગ કેટલો મહાન છે. અને એટલે જ કાળજે લાગેલી દીકરીના લગ્ન નક્કી થાય, મંડપ નખાવા માંડે ત્યારે એક બાપ મહેમાનોને સાચવતા જઈને પણ દીકરી વગરનું સૂનું પડેલું ઘર એને યાદ આવે, થાંભલાનો ટેકો લઈને બેઠો હોય, મોઢું નીચું કરીને બેઠો હોય, એ બાપ કોઈની સામે રડી ન શકે એટલે નીચું મોઢું કરીને બે આંસુ પાડી લે અને ભગવાનને પ્રાર્થના કરતો હોય. બાપના હૃદયને આજ સુધી કોઈ વાંચી નથી શક્યો, કોઈ વાંચી નથી શક્યો. એના હૃદયને જે આઘાત લાગતો હોય ને નથી બાપ કોઈની સામે વ્યક્ત કરી શકતો અને નથી કોઈની સામે રડી શકતો. એટલે બાપ ભગવાનને પ્રાર્થના કરતો હોય, હે પ્રભુ તારા ભરોસે મારી દીકરીને પારકાના હાથમાં સોંપું છું, મને નથી ખબર કે પરાયા ઘરના લોકો કેવા છે, પરંતુ છતાં હું તારા ભરોસે મારી દીકરીને મોકલું છું, તો ત્યાં તો હું એની રક્ષા નહીં કરી શકું. હે નાથ, મારી દીકરીની રક્ષા તું કરજે. વિદાય આપતી વખતે બાપ દીકરીના માથે હાથ મૂકે છે અને દીકરીને કહે છે કે બેટા, મારાથી જેવી રીતે પાલન થયું એવી રીતે કર્યું છે, પણ આજે તું વિદાય થઈ રહી છે ત્યારે તારા બાપના ઘરના સંસ્કારને ઉજડા કરજે, ઉજડા કરજે, આ તારા બાપની ઇજ્જત સાચવજે. એમ કહી અને બાપ દીકરીને વિદાય કરે છે ત્યારે બોલી નથી શકતો એ બાપ, પરંતુ એ દિવસે બાપનું હૃદય બોલે છે અને બાપનું હૃદય કહે છે, મારી લાડકવાઈ જાય છોડી મૈયરિયાની માન દીકરી લાડે કોડે સાસરી સીધા
बेटा विपत आवे तारा बाप ने याद करजे ने सेवानो मौको आपजे। बाप दीकरीने विदाय करे छे भगवान ना भरोसे। अपना घरे कोई पार का घर ना काड़जा नो टुकड़ो आवे होय तो एने प्रेम थी राखजो। घर परिवार कुटुंब कबीला ने भेगा करीने घर में नवी वहु आवे एटले ए शू लईने आवी छे ए बतावानो घना समाज में रिवाज छे। बापना घरे थी केटलू लईने आवी ए लोकोने बतावानी शू जरूर छे। ए समाज में केटली बधी मानहानि थाय। दीकरी केटलू लईने आवी ए जोवानु बधाने मन छे पण दीकरी केटलू केटलू छोड़ीने आवी એ કેમ કોઈ જોતું નથી। એ કેમ કોઈ જોતું નથી કે દીકરી એ એના કાળજે લાગેલા મા બાપ છોડ્યા। 20-20 વર્ષ જે મા બાપની ગોદમાં રહીને ઉછરી જે દિવાલને અડી જે આંગણામાં રમી એનું આંગણું અડગું કરીને દીકરી ચાલી આવી। એના ભાઈ ભાંડુ એના બેન જે બેનોની સાથે જે ભાઈની સાથે રમતી કૂદતી ઉછળતી મોટી થઈ એને બધુંય છોડી દીધું અને પારકા ઘરમાં એની જવાબદારી સંભાળવા આવી તો કેમ એ ન જોવાય કે કેટલું બધું છોડીને આવે। કેમ એટલું જ જોવાય કે શું લઈને આવે। સમાજમાં આવા રિવાજ હોય તો સમાજને પડકારજો અને કહેજો કે મારી વહુ કેટલું લઈને આવી એ જોવાની જરૂર નથી પરંતુ મારી વહુ કેટલું બધું છોડીને આવી એ તો જુઓ। સમાજમાં એક નવી ક્રાંતિ લાવજો। પારકા ઘરેથી આવેલી દીકરી આપણા ઘરમાં ખૂબ સારી રીતે ઘર સંસારને નિભાવી શકે એ માટે પ્રેમથી આપના ઘરની રીત શીખવજો। તારા માએ શું શીખવાડ્યું તારા બાપે શું શીખવાડ્યું એવા મેના ટોણા ન મારશો। અને દીકરીઓને વિનંતી છે કે પારકા ઘરમાં જાઓ તો એ ઘરની રીત ભાતને પ્રેમથી શીખવાનો પ્રયત્ન કરજો કારણ કે હવે એ ઘર તમારું છે। એ પારકાને પોતાના કરવાની શક્તિ પરમાત્માએ માત્ર ને માત્ર નારીમાં ભરી છે સ્ત્રીમાં ભરી છે અને એટલે તો વેદોએ પણ ભગવાન વેદ પણ એ નારી શક્તિને બિરદાવે અને કહે યત્ર નારીસ્તુ પૂજ્યંતે રમણતે તત્ર દેવતા। જે ઘરમાં નારીની પૂજા થાય એ ઘરમાં 33 કોટી દેવતાઓનો વાસ થાય। પરમ વંદનીય માતા ભગવતી દેવી એટલે કહ્યું નારી શક્તિ મહાન જગત કી બહુત સો ચુકી અબ તો જાગો ઓ નારી કલ્યાણી અપને સ્વર મે ભર દો નિજ ગૌરવ કી કહાની નિજ ગૌરવ કી કહાની। ગૌરવવંતી નારી બનો ગુણવંતી નારી બનો સિલવંતી નારી બનો। ઉશૃંખલ નારીએ સંસારને બરબાદ કરી દીધો છે। દેવહૂતિ જેવી નારી આ સંસારમાં પ્રગટ થવી જોઈએ। દેવહૂતિ જેવી નારી બનવાનો પ્રયત્ન કરજો શબરી બનવાનો પ્રયત્ન કરજો અનસુયા બનવાનો પ્રયત્ન કરજો એટલે દીકરીઓને સત્સંગમાં લાવજો કે દીકરીઓને ખબર પડે કે અમારે શું બનવું જોઈએ। સત્સંગને કારણે દીકરીઓમાં સાત્વિક ભાવ જાગશે। જો નહીં લાવો તો માધુરી દીક્ષિત બનશે। જો સત્સંગ એને નહીં આપવામાં આવે તો દેવી તો નહીં જ બને પણ શ્રીદેવી બની જશે। દેવહૂતિ નહીં બને કાજોલ બની જશે। દીકરીઓને પ્રેમથી સંસ્કારનું સિંચન કરજો। દેવહૂતિના ઉચ્ચતમ સંસ્કારને કારણે આજે મા બાપનું હૃદય ભરાયું છે વિદાય આપી છે। કરદમ અને દેવહૂતિ સુંદર જીવન વિતાવી રહ્યા છે। કરદમ ઋષિ તો સાધનામાં લીન દેવહૂતિ એમની બધી વ્યવસ્થા કરી રહી છે। પતિવ્રતા નારી છે। પતિવ્રતા નારી એ છે કે પતિને સાચા રસ્તે ચલાવવાનું વ્રત લે એ પતિવ્રતા કહેવાય। પતિની અઠી થાળીમાં ખાઈએ નહીં પતિને સાચા રસ્તે ચલાવવાનું વ્રત લે ધર્મના રસ્તે ચલાવવાનું વ્રત લે એ ધર્મપત્ની કહેવાય। એવા બનો। સમય વીતતો ગયો
अचानक करदम ऋषि की नजर देवहूति ऊपर पड़ी, शरीर बिल्कुल सुकाय गयु छे। अरे देवहूति, तारु आ शरीर मारी सेवा करवामां में ते शरीर गाड़ी दीधु। देवहूति ए कह्यु, हा स्वामी, आपनी सेवानो सौभाग्य मने मळ्यु, मारे शरीर ने थोड़ु जोवाय। साधक ऋषि पत्नी हती ने ऋषि नी सेवा करता करता शरीर पण गाड़ी दीधु। करदम ऋषि ने दया आवी, दिव्य सरोवर में स्नान करावू, दिव्य देह प्राप्त थयो। त्यार बाद श्रृंगार रस नी रचना अहींया बतावामां आवी छे। कहेवामां आव्युं के अनेक वर्षो सुधी देव विमान में अंतरिक्ष में यात्रा करी, यात्रा दरमियान देवहूतिए 9 दीकरीओने जन्म आप्यो। करदम ऋषिए समय वीतो गयो, दीकरीओ मोटी थवा लागी। देवहूति ने कह्युं के हवे संन्यास ग्रहण करो। देवहूतिए प्रेम थी बे हाथ जोड़ीने कह्युं, स्वामी मने तमे पुत्रनु दान करवानो कह्युं हतो, हजी मने पुत्रनु दान नथी कर्युं। करदमने याद आव्युं भगवान श्री हरिनुं स्मरण कर्युं, भगवाननुं आराधन कर्युं, भगवानने देवहूतिने कोखे अवतरित थवा माटे आवाहित करवामां आव्या। अने प्रभु परमात्मा स्वयं श्री हरि नारायण देवहूतिना खे अवतरित थया कपिल नारायण भगवान ना रूप में। बोले कपिल नारायण देव की। कपिल नारायण भगवान नो अवतार एटले ज्ञान अवतार, पवित्र ज्ञान कपिल नारायण प्रभु ये संसार ने आप्यु। सांख्य योग कपिल गीता बे शास्त्रो अति उत्तम छे। मानस मात्र ने पोताना जीवन ने केवू सुंदर बनावी शकाय छे, अने एना माटे स्वयं केटली साधना करवी जोईए, स्वयं नु केवू व्यक्तित्व होवू जोईए ए वात ने बतावामां आव्यो। समय वीतो गयो, करदम ऋषि फरीथी संन्यास नी वात करे छे, त्यारे कपिल नारायण प्रभुए कह्युं के बापु, मारी आ बहेनोना लग्न नक्की करो, हूँ जवतल होमू ने पछी तमे संन्यास ग्रहण करो। नवे कन्याओने नव ऋषिओने परणावामां आवी। त्यार बाद करदम ऋषि संन्यास दीक्षा ग्रहण करे छे। कपिल नारायण प्रभुए माता देवहूतिए प्रश्नों पूछा, खूब सुंदर ज्ञान चर्चा पुत्र अने माता वच्चे थई। माए प्रश्नों पूछा अने एनो उत्तम जवाब 5 वर्षना पुत्रे आप्यो छे, अने एनो सार एने तो घनी सुंदर ज्ञान चर्चा करी, परंतु एनो सार ए छे के कपिल नारायण प्रभुए देवहूति माता ने कह्युं के मां, जीवन में आत्मा नुं कल्याण करवू होय तो श्रेष्ठ संतो ने सेवो, श्रेष्ठ संतो ने सेवो, संत सत्संग करो। देवहूति कहेवा लाग्या के संतो ने क्यां शोधवा जाओ। त्यारे कपिल नारायण प्रभुए खूब सुंदर वात करी, संत शोधवा जाइए न मळे, कारण के संत नुं पारखुं कई रीते लई शकाय, माटे स्वयं संत बनाय एवुं जीवन बनाव। अपने जाते संत बनी शके एवुं जीवन बनाओ। जातने संत बनावा शुं करवुं पड़े, तो एनो एक ज सार बतावायो, जे सहन करे ए संत बने, जे सहन करे ए संत बने। घरमां परिवारमां पाड़ोसमां फड़ियामां सोसायटीमां कोई कमिटीमां कोई मीटिंगमां बधी जग्याए तमे थोड़ा थोड़ा सहनशील बनवानो प्रयत्न करो, जो तमारा मां संतत्व प्रकट थशे। संतो ए जीवन मां सहन ज कर्यु छे, दुख ज सहन कर्यु छे। देवहूति माता पोतानी जात ने साधवा लाग्या, अने अंते माता देवहूति ने देवहूति सिद्धि ने वर्या। तेथी जे जग्या उपर बेसीने माता देवहूति ने सिद्धि प्राप्त थई ए स्थान सिद्धपुर कहेवाय। अने ए देवहूति थकी जे 9 दीकरीओ हती एमांनी प्रथम दीकरी हती ए अनसुया, જેને અત્રિ ઋષિને પરણાવવામાં આવ્યા હતા, અને એ અત્રિ ઋષિને ત્યાં મોટા કીર્તિવાળા ત્રણે દેવતાઓ બ્રહ્મા વિષ્ણુને મહેશ થકી દત્રાતય રૂપે અવતાર ધારણ કર્યો। એની પાછળનું કારણ શું? બોલે દત્રાતય અવતાર કી। માં કરતા દીકરી સવાઈ હોય, દેવહૂતિ કરતા અનસુયા અત્યંત ઉત્તમ વિચાર અને ઉત્તમ દૈવત્વ હતું। અત્રિ ઋષિની સાથે રહેતા રહેતા તેમણે પોતાના જીવનને એટલું તો સાધ્યું હતું કે જેની સાધનાને કારણે તેના સતીત્વનું પ્રખર બળ સંસારમાં ચારે બાજુ પ્રસરવા લાગ્યું, એનો પ્રભાવ। જે કોઈ વ્યક્તિ આવા સતીના દર્શન પણ કરે ને, એનો બેડો પાર થઈ જાય। સતીઓમાં એ તાકાત છે, અને તેથી
સતીના સતીત્વનું પારખું લેવા માટે બ્રહ્મા વિષ્ણુને મહેશને ત્રણે દેવીઓએ મોકલ્યા કે જાઓ જોવો તો ખરા કે મૃત્યુલોકની સતી કેવી છે, હું જોઉં તો ખરા. બ્રહ્મા વિષ્ણુને મહેશ ત્રણે દેવતાઓ આવ્યા છે અત્રિ ઋષિના આંગણે. અત્રિ ઋષિ આશ્રમમાં નથી, માં અનસૂયા એકલા છે. ભગવતી વિક્ષામ દેહી અલખ નિરંજન, ત્રણે દેવતાઓએ જોગી વેશે આવીને ભિક્ષાનું અલખ માંગ્યું. માં અનસૂયા ફળ લઈ અને બહાર આવ્યા. ત્રણે દેવોએ પોતાનું પાત્ર પાછું ખેંચી લીધું અને અનસૂયા માને કહેવા લાગ્યા, હે સતી, હે માં, તમે તો ખૂબ જ્ઞાની છો. આત્માનું શરીર, આત્માનું વસ્ત્ર આ શરીર છે. આત્માનું વસ્ત્ર આ શરીર, તો પછી શરીરને વસ્ત્ર શા માટે? નિર્વસ્ત્ર બનીને ભિક્ષા આપો. અનસૂયા એકદમ ડઘાઈ ગયા. ઓ, મારા આંગણે નિર્વસ્ત્ર ભિક્ષા માંગનાર આ કોણ? માનસુયાએ એક ક્ષણ માટે આંખ બંધ કરીને જોયું તો ઓહો, સાક્ષાત સૃષ્ટિનું સંચાલન કરનારા તમે દેવતાઓ ઉપસ્થિત છે. માં અતિ પ્રસન્ન થયા, વાહ, મારું અહોભાગ્ય કે આજે ત્રણે દેવો મારા આંગણે ઉભા છે, તો મારે નિર્વસ્ત્ર ભિક્ષા આપવી જોઈએ. માં અંદર ગયા, ઠાકોરજીના ચરણોમાં મૂકેલું જલ લઈ આવ્યા. અંજલિ જલ લઈ અને મંત્ર ભણી ત્રણે દેવતાઓ ઉપર છાંટ્યું. ત્રણે દેવતાઓ નાના નાના બાળક બની ગયા. બાળ રૂપે બનેલા ત્રણે દેવોને માં અંદર લઈ ગયા. નિર્વસ્ત્ર સ્તનપાન કરાવી ભિક્ષા આપી અને આશ્રમ વાસીઓને કહ્યું કે પારણા તૈયાર કરો. વેલડીઓ લઈ આવવામાં આવે અને સરસ મજાના કુદરતી પારણા બનાવવામાં આવ્યા. ત્રણે દેવતાઓને ઝુલાવે. હવે તો ત્રણે દેવોની સેવા માને મળી, માં રૂપે સેવા મળી. સેવા કરતા રહ્યા. વૈકુંઠમાં, કૈલાસમાં અને બ્રહ્મલોકમાં ત્રણે સતીઓ વિચારવા લાગી. આગળ પાછળ, આગળ પાછળ આ ત્રણે ગયા એ ગયા, પાછા આવતા જ નથી. થયું શું? પતિદેવ એક કલાક મોડા આવે તોય બેન આગા પાછા, આગા પાછા, આગા પાછા કેમ ન આવ્યા, કેમ ન આવ્યા, કેમ ન આવ્યા? પાછો સારો વિચાર ન આવે, ઊંધો જ વિચાર આવે. ક્યાંક ભટકાઈ નહીં ગયા હોય, ક્યાંક પડી નહીં ગયા હોય, બસ ઊંધો જ વિચારે. એવું ન વિચારે કે ક્યાંક સત્સંગ ચાલતો હશે ને તો બેસી ગયા હશે, તો ભગત છે ને પાછા, એવું ન વિચારે. ત્રણે દેવીઓ વિચારવા લાગી કે આ ગયા એ ગયા, આવતા કેમ નથી. ત્રણેય વિચાર કર્યો, ચાલો આપણે શોધ કરીએ. ત્રણે દેવીઓ આવી સાધ્વીના રૂપમાં. માનસુયાના આંગણે આવીને પૂછવા લાગી, માં, અહીંયા કોઈ ત્રણ જોગી આવ્યા હતા? માએ જોયું કે ઓ, હવે તો દેવીઓ પણ આવી. માએ કહ્યું, હા હા, આવ્યા હતા ને. ક્યાં છે? અંદર આશ્રમમાં છે. ઓ, આશ્રમમાં. ત્રણે એકબીજાના મોઢા જોવા લાગી કે આ ત્રણેયને તો આશ્રમ ફાવી ગયો. લો, આપણને તો ભૂલી જ જાત, ન આવ્યા હોત તો આપણે રખડી પડત. ત્રણે જલ્દી જલ્દી આશ્રમમાં ગઈ, શોધવા લાગી, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, પણ ક્યાં દેખાય? માં, બતાવો ને જલ્દી, અમારા સ્વામી ક્યાં છે? માએ કહ્યું કે આ ત્રણે પારણામાં ઝૂલે છે, શોધી લો તમે તમારા જે હોય એ લઈ લો. ત્રણે દેવીઓ પારણા પાસે ગઈ અને જોવા લાગી. જે દેવી જે પારણા પાસે જાય ને, ભગવાનને થયું કે થોડીક બરાબર એને હંફાવું તો ખરો, ભગવાન એની બાજુ હશે. અને ભગવાન હશે એટલે પેલીને એમ થાય કે આ મારા વાળા જ હશે, લાવ, લઈ લઉં. અને જેવી લેવા જાય એટલે એને એમ થાય કે ન હોય તો, આ ન હોય તો, પાછી પડી જાય. ત્રણે દેવીઓ આ પારણે થી આ પારણે, આ પારણે થી આ પારણે, દોડાદોડ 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 હાંફી ગઈ. છેવટે માં અનસૂયાના ચરણોમાં જઈને બેસી ગઈ. માં, અમારી ભૂલ થઈ ગઈ, માફ કરો માં, અમારા સ્વામીને એમનું સ્વરૂપ આપો. માએ ઠાકોરજીના ચરણોનું જલ લાવી ફરીથી અંજલિ જલ છાંટ્યું. ત્રણે દેવતાઓ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કર્યું. બ્રહ્મા વિષ્ણુ મહેશ સા શક્તિ સહિત ત્રણે દેવતાઓ આજે અત્રિ અનસૂયાના આશ્રમમાં ઉપસ્થિત છે. જય જયકાર થયો. ત્રણે દેવતાઓએ કહ્યું કે માં, તે અમને માં બનીને રક્ષા કરી છે, માંગ, શું આપો? ત્યારે માં અનસૂયાએ કહ્યું છે કે મારે તો કાંઈ માંગવું નથી, પરંતુ પુત્ર રૂપે મારી પાસે આટલું બધું રહ્યા તો બસ, ત્રણે દેવતાઓ મારે ઘરે પુત્ર રૂપે અવતરિત થાવ એટલી જ ઈચ્છા છે મારી, જેથી કરીને હું પુત્ર સુખ માની શકું.
त्रणे देवताओं तथास्तु कह्युं अने त्रणे देवताओं समन्वय करी अने भगवान दत्तात्रेय रूप आ संसार मां अत्रिअक्षया ने आंगणे आव्या। बोले दत्तात्रेय अवतार की जे दत्तात्रेय प्रभुए नाथ संप्रदाय नी स्थापना करी अने अवधूत एक अलख जगाव्यो अवधूत नो अलख जगाव्यो अने एज प्रभु दत्तात्रेय ब्रह्मा विष्णु महेश नु जे स्वरूप कहेवायुं। તેથી તો સંતો કહે છે કે ભક્તોએ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતાની અંદર એટલો ભાવ પ્રબળ બનાવવો જોઈએ અને એ પ્રબળ ભાવ સાથે પ્રભુને પુકારવા જોઈએ। પણ એ ક્યારે થઈ શકે? એવો ભાવ ક્યારે બની શકે? શું તમે ઘરમાં બેઠા હોત તો આવો ભાવ આવત? તમે ઘરમાં રહીને કથા સાંભળી હોત તો આવો ભાવ આવત? ઘર છોડીને કથા મંડપમાં શું કામ જવું પડે? તમે એ સ્થાનમાં જાઓ એટલે આપની હૃદયની ભાવના, આપનું મન, મસ્તિષ્ક, શરીર, સ્થૂળ સૂક્ષ્મને કારણ ત્રણે શરીર એક ભાવમાં આવી જાય છે અને એક ભાવમાં આવી જાય છે તેથી તેની અસર થાય છે। તેથી ઘર છોડો અને સત્સંગમાં જ જઈને બેસો, તેના સ્થાનમાં જઈને બેસો। ઘરે બેસીને સત્સંગ સાંભળો ને તોય એટલી અસર નહીં થાય, કારણ કે ઘરના તમામે તમામ વિષય વાસનાઓ વિકારો તમને અવરોધ કરશે, પરંતુ કથા મંડપમાં જઈને બેસો એટલે માત્ર ને માત્ર પ્રભુ પરમાત્માનું સંરક્ષણ, મારા કનૈયાની, મારા પ્રભુની, મારા દ્વારકાધીશની, મારા સદગુરુની છત્ર છાયા હોય। એટલે આવા સત્સંગમાં જોડા, પછી એવો ફાંકો ન રખાય કે મને તો હજી એને કીધું નથી હું શું કામ જાઉં, હજી મને કાંઈ ખબર જ નથી પડી શું કામ જાઉં, હજી એને કંકોત્રી ન મોકલી શું કામ જાઉં, એ ફાંકો ન રખાય, સત્સંગમાં જાય, એનું સદૈવ ભલું જ થાય થાય ને થાય। એટલે તો સંતો કહે જોડાઈ જાઓ ભજનમાં, સાને ફાંકો રાખો છો મનમાં, તમે આવો ને સત્સંગમાં, સાને ફાંકો રાખો છો મનમાં, જોડાઈ જાઓ ને ભજનમાં, સાને ફાંકો રાખો છો જાઓ શું જા
ब्रह्माना पुत्र दक्ष प्रजापति प्रसूति ने साथे परण्या ते स्त्री थकी निर्मल नेत्र वाली 16 दीकरियों ए जन्म आप्यो तेमाथी 13 धर्म ने आपवामां आवी एक अग्नि ने अने एक सर्व पितृओ ने धर्म ने जे 13 दीकरियो आपवामां आवी ए हती श्रद्धा मैत्री दया शांति तुष्टि पुष्टि क्रिया उन्नति बुद्धि मेधा तितिक्षा मज्जा अने मूर्ति आ धर्म ने धर्म स्थिर बने आ 13 सत्व आपनी अंदर होवा जोईए श्रद्धा मैत्री दया शांति तुष्टि पुष्टि क्रिया उन्नति बुद्धि मेधा तितिक्षा मज्जा अने मूर्ति आ तत्वो ज्यारे भीतर मां प्रकट थाय त्यारे ज आपने धार्मिक छीए एवं केवाय।
આપને તો ટીલા ટપકા તાણ્યા નથી, કંઠી પહેરી નથી, હાથમાં માળા લીધી નથી, એટલે એમ કહીએ કે મારા જેવો તો કોઈ ભગત નહીં. અને બેનો શ્રાવણ મહિનો આવે એટલે ઢોલકાન મંજીરા લઈને મંડી પડે કે અમારા જેવું કોઈ નહીં. આ 13 તત્વ ભીતરમાં પ્રગટ થાય, તમે જગાડો એને, પ્રેમ કરો આ 13 તત્વોને, આ સત્વને અંગીકાર કરો, ત્યારે જ ધર્મ સ્થિર બની શકે. એક દીકરી અગ્નિદેવને એટલે સ્વાહાને અગ્નિદેવને આપી અને સ્વધાને સર્વ પિતૃઓને આપવામાં આવી કહેવાયું. ત્યારબાદ શિવ અને સતીની કથા મૈત્રેય ઋષિ સંભળાવી રહ્યા છે. અને ત્યારબાદ ચતુર્થ સ્કંધમાં 8મા અધ્યાયમાં ધ્રુવજીના ચરિત્રની કથા કરવામાં આવી. હિરણાક્ષ અને હિરણાકશ્યપ બંને કશ્યપ અને દિતિ દ્વારા અયોગ્ય સમયે કામસુખ ભોગવામાં આવ્યું, તેથી કરીને અસુરો પેદા થયા. એ અસુરો કોણ હતા? ભગવાનના દ્વારપાળ જય અને વિજય, જેને સત્કુમારોનો અપરાધ કર્યો તેથી તેને શ્રાપ મળ્યો, અને શ્રાપની અંદરથી એમને ઉગારવા માટે સ્વયં ભગવાન આવ્યા અને કહ્યું કે આ તો દ્વારપાળ ઊભા રાખ્યા છે એટલે તો એમની સેવા બજાવે જ ને, એમાં એમનો શું અપરાધ છે? પરંતુ શ્રાપ અપાઈ ગયો, હવે શું થાય? ત્યારે ભગવાને કહ્યું કે કાંઈ વાંધો નહીં, મૃત્યુ લોકમાં અસુર યોનિમાં તમે જન્મ ભલે ધારણ કરો, પરંતુ તમારા ઉદ્ધાર માટે હું જન્મ લઈશ. ભગવાને શરત કરી કે તમે મને પ્રેમથી ભજશો તો 6 અવતાર લેવા પડશે, અને વેરથી ભજશો તો 3 અવતાર લેવા પડશે. જય અને વિજય વિચારવા લાગ્યા કે પ્રેમથી ભજીએ તો 6-6 વખત અવતાર લેવા પડે, એના કરતા વેરથી ભજો, 3 અવતારમાં બધું કામ પૂરું. પણ એનો મતલબ કોઈ એમ ન સમજે કે આ દવા આપને પણ કામ લાગશે. હા, એ તો ડોક્ટરને જ ખબર પડે કે કોણે કઈ દવા અપાય, એટલે એવું વિચારીને આપને વેરથી ભગવાનને ન ભજવા. સંસારના દુન્યવી જીવોએ તો પ્રભુને પ્રેમથી જ ભજવા જોઈએ, ભલે એક જ રોગ હોય તો પણ શરીરના કેવા લક્ષણ છે એને જોઈને ડોક્ટર દવા બદલે. આ તો જય વિજયની વાત છે, એટલે એને આપને ન લેવાય. અને એ હિરણાક્ષ હિરણાકશ્યપ હિરણાક્ષ માટે ભગવાને વરાહરૂપ ધારણ કર્યું હતું. હિરણાકશ્યપ કે જેને જે અસુર યોનિમાં જન્મ્યો હતો એની પત્ની હતી કયાધુ. હિરણાકશ્યપને એમ થયું કે મારો દુશ્મન એટલે શ્રીહરિનારાયણ, આ સંસારમાં ભગવાન માત્ર હું જ છું, સારી દુનિયામાં પોતે જ ભગવાન છે, અને મારી જ સેવા કરો, મારી જ પૂજા કરો, મારા નામનું સ્મરણ કરો. ચારે બાજુ એને એવો કાળો કેર વર્તાવ્યો. જે લોકો જાણતા હતા, માનતા હતા, સમજતા હતા, પરંતુ કરે શું, એની પ્રજા હતી એટલે એનું નામ લીધા વગર છૂટકો નહીં, નહીં તો દંડ સજા થાય. પરંતુ કયાધુએ વિચાર કર્યો કે મારા સ્વામી ખોટી રીતે ભગવાનની સાથે વેર રાખે છે, હે પ્રભુ મારા સ્વામીને કઈ રીતે સદબુદ્ધિ આવે મને પ્રેરણા કરો. પ્રભુને પ્રાર્થના કરી, પ્રભુએ પ્રેરણા કરી. હિરણાકશ્યપ કહેવા લાગ્યો કે હું તપ કરવા જાઉં છું ને તપ કરીને વરદાન લઈ આવીશ, હું અમર બનીશ અને ભગવાનની સામે લડીશ, યુદ્ધ કરીશ, કે જેને લોકો ભગવાન કહે છે. હિરણાકશ્યપ તપ કરવા માટે જાય છે, ત્યાં સુધીમાં કયાધુએ પોતાના ઘરે એક પોપટ પાડ્યો અને પોપટને ભગવાનનું નામ પઢાવી દીધું. પોપટને એવો તૈયાર કરી દીધો, જ્યારે હિરણાકશ્યપ તપ કરવા નીકળ્યા ત્યારે પોપટને એની પાછળ છોડ્યો કે જા, જ્યાં આ વ્યક્તિ તપ કરવા બેસે, સમાધિમાં લાગવાની તૈયારી થાય ત્યારે તું આ નામ રટજે. પોપટ ગયો અને નામ સ્મરણ કરવા લાગ્યો. હિરણાકશ્યપને થયું આ તો અપશુકન થયું, ચલો ઘરે. હિરણાકશ્યપ પાછા ઘરે આવ્યા, કયાધુએ પતિને ઘરે આવેલા જોઈ અને વિચાર કર્યો કે મારું બાણ બરાબર વાગ્યું, પાછો આવ્યો બહુ સારું કહેવાય. પરંતુ પતિ બહારથી ઘરે આવે ત્યારે પત્નીએ પતિના મૂળને જોઈને વાત કરવી જોઈએ. ભડભડતા તાપમાં આવ્યા હોય તો પછી ગરમમાં ગરમ ચા ન અપાય, એને ઠંડો શરબત પીવડાવાય, અને પછી ધીમે ધીમે જે વાત કરવી હોય એ કરાય. સમજદાર પત્નીના લક્ષણ છે. કયાધુ તો અતિ સમજદાર હતા. કયાધુએ ધીમે રહીને પૂછ્યું, સ્વામી પાણીનો ગ્લાસ આપ્યો, પાણી પીધું, બેસાડ્યા,
પગ દબાવવા માંડી અને પૂછવા લાગી, સ્વામી તમે તપ કરવા જવાનું કહેતા હતા ને પાછા કેમ આવ્યા? હિરણ્યકશ્યપ પત્નીના પ્રેમને જોઈને કહેવા લાગ્યા, અરે જવા દો, મને તો અપશુકન થયા. તમને વળી અપશુકન? હા, સેના અપશુકન? હું જ્યાં સમાધિમાં બેસું છું ત્યાં જ મને એક પક્ષીએ મારા દુશ્મનનું નામ રટણ કરવા માંડ્યું, એટલે અપશુકન થયા. પક્ષી તે કઈ બોલતું હશે? હા, પક્ષી બોલતું. સ્વામી તમે ખોટું ના બોલો. હા હા, પક્ષી બોલતું હતું. શું બોલતું હતું કો? અને હિરણ્યકશ્યપના મુખમાંથી નારાયણનું નામ સ્મરણ થયું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બહેનોમાં આટલી તો આવડત હોવી જ જોઈએ. ઘરેણું કરાવવાની કેટલી ષડયંત્ર રચો છો! એવું ભાઈને ભગવાનનું નામ લેવડાવવાનું પણ ષડયંત્ર રચવું જોઈએ. ગમે એ થાય પણ નામ તો લેવડાવવું જ જોઈએ. પછી ઘરને તો આમ ધક્કો માર્યા જ કરે, જાઓ મંદિર જાઓ, મંદિર જાઓ, મંદિર જાઓ. ભાઈ મંદિરમાં આવીને બેઠા, માળા ફેરવતા જાય. એના મિત્રએ કહ્યું કે અલ્યા, હું તને બે ચાર દિવસથી જોઉં છું કે મંદિરમાં 2 કલાક સુધી તું બેઠો રહે છે, ક્યારેય દર્શન કરવા નહોતો જતો ને આટલો બધો ફેરફાર કેમ થઈ ગયો? એટલે પેલા ભાઈએ કહ્યું, આમ તો કઈ મંદિરે જવું, દર્શન કરવા એવા બધામાં મને તો બહુ ઇન્ટરેસ્ટ નથી, પણ મારી ઘરવાળી માથું ખાઈ જાય છે એટલે હિસાબ કિતાબ બધો લઈને અહીંયા આવું છું અને બેઠો બેઠો હિસાબ કરીને પાછો જાઉં છું મંદિરમાં હિસાબ કરવા. બળજબરી ની સાથે પ્રેમથી કહેવાયું કયાદનો પ્રસંગ. હિરણ્યકશ્યપ
જેના ઘરે માએ સંતોના સાનિધ્યમાં રહી અને ઉદરમાં રહેલા ગર્ભને પોષણ આપ્યું હોય ત્યારે એવા ઘરે શ્રેષ્ઠ ભક્તનું અવતરણ થાય, એમને ત્યાં પુત્ર રૂપે ભક્ત શિરોમણી પ્રહલાદજીનું પ્રાગટ્ય થયું એમ કહેવાયું છે. હિરણ્યકશ્યપ પ્રહલાદજીના ભીતરમાં રહેલા પ્રભુના પ્રેમને લઈ પ્રહલાદજીએ ખૂબ હૃદયથી ભાવથી પ્રભુનું સ્મરણ માના ઉદરથી ભણ્યું હતું, તેથી ક્ષણે ક્ષણે પ્રભુનું સ્મરણ કરતા હિરણ્યકશ્યપ જ્યારે તપ કરીને પાછો આવ્યો અને જોયું, પુત્રને જોઈ ખુશ થયો. પુત્રને વિદ્યા અપાવવા માટે અસુરોના ગુરુ શ્રામર્કને રાખવામાં આવ્યા અને આને અસુરોનું જ્ઞાન આપવાનું કહેવામાં આવ્યું, પરંતુ અસુરોના જ્ઞાન આપવાની સાથે સાથે શ્રામર્ક જ્યારે ગુરુજી હાજર ન હોય ત્યારે ગુરુજીની ગેરહાજરીમાં પ્રહલાદજી તમામે તમામ આશ્રમના બાળકોને ભગવાનનું સ્મરણ કરાવતા, ભગવાનની વાર્તાઓ કહેતા, ભગવાનની કથા કરતા, બધાયના મન હૃદયની અંદર પ્રભુ નારાયણ પ્રત્યેનો ભાવ જગાડતા, કહેતા કે ભગવાન સિવાય આ સંસારમાં બીજું કોઈ છે નહીં. અને તેથી એક દિવસ જ્યારે હિરણ્યકશ્યપે તેના સેવકને મોકલીને કહ્યું કે જાઓ સડામર્કને કહો કે તમે કેટલી વિદ્યા ભણાવી છે એ મારે જોવી છે. સડામર્કે આવીને આશ્રમમાં જોયું તો પ્રહલાદજી તમામ બાળકોની સાથે ધૂન મચાવીને નાચતા કૂદતા કીર્તન કરતા હતા. સડામર્ક પ્રહલાદને અડે છે, અરે એ પ્રહલાદ, એ પ્રહલાદ, તારા પિતા અમને મારી નાખશે, આવું ન કરીશ, આમ અડવ્યા તે તો સડામર્ક નાચવા લાગ્યા. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો. સડામર્ક પાછા ન આવ્યા એટલે સેવકને મોકલ્યા. સેવક સડામર્કને પકડે છે કે તને બોલાવે છે રાજા, કે સેવક નાચવા માંડે. જેટલા આવ્યા એટલા નાચવા માંડ્યા, બધાયના મોઢામાં ભગવાનનું સ્મરણ આવવા લાગ્યું. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવ. કણ કણમાં વ્યાપ, કણ કણમાં વ્યાપ, હા આ થાંભલામાં છે તારા ભગવાન. પ્રહલાદજીએ લાલ ચોળ થયેલો થાંભલો જોયો અને પ્રભુનું હૃદયથી સ્મરણ કરી અને કહ્યું, પ્રભુ આપ આ સ્તંભમાં હોવ ને તો મને પ્રમાણ આપો. ધગધગતા સ્તંભ ઉપર કીડીને ચાલતી જોઈ અને પ્રહલાદે બે ધડક કહ્યું કે હા હા પિતાજી, આ સ્તંભમાં મારા પ્રભુ છે. તને સંભળાય છે એનો અવાજ? હા સંભળાય છે. પ્રહલાદે સ્તંભ પાસે જઈને કાન ધર્યો તો એક સ્તંભમાંથી ગુરુ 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 અવાજ આવતો. મતલબ કે જ્યારે ભક્ત કે શિષ્ય મુશ્કેલીમાં આવે છે ત્યારે ભગવાન સદગુરુ રૂપ બની અને તેને આશ્વાસન આપે છે કે ચિંતા ન કરીશ, હું તારી પાછળ બેઠો છું. અવાજ સાંભળ્યો હિરણ્યકશ્યપ વધારે ક્રોધિત થયા અને કહ્યું કે તો પછી તારા ભગવાનને ભેટ, આ થાંભલાને ભેટી પડ. અને પ્રહલાદે દોટ મૂકી અને થાંભલાને ભેટી પડ્યા, મારો પ્રભુ આની અંદર છે એક વિશ્વાસ સાથે. જ્યાં પ્રહલાદજીએ પાત ભીડી ત્યાં તો કળકળ કરતો સ્તંભ ફાટ્યો, એમાંથી નૃસિંહ અવતાર રૂપ પ્રભુ પ્રગટ થયા. બોલે નૃસિંહ અવતાર કી, ભગવાન નૃસિંહ રૂપ બની અવતરિત થયા. લાંબી લાંબી જીવામાંથી અગ્નિ ઝરતી હોય એકલું વિકરાળ સ્વરૂપ છે. હિરણ્યકશ્યપને લાંબો હાથ કરીને ખેંચી પોતાની જાંઘ ઉપર સુવડાવી દીધો. હિરણ્યકશ્યપને કહ્યું કે કાળ બ્રહ્માજી પાસેથી તપ કરીને વરદાન લીધું હતું ને એ કાળ ચિઠ્ઠી બતાવ, દિવસ છે કે રાત છે? દિવસ પણ નથી અને રાત પણ નહોતો, રાત પણ નહોતી, દિવસ પણ નહોતો, સંધ્યાકાળનો સમય હતો. બતાવ આકાશમાં છે કે ધરતી ઉપર? આકાશમાં પણ નહીં, ધરતી ઉપર પણ નહીં.
નર થી ના મરું પશુ થી ના મરું બોલ હું કોણ છું નર છું કે પશુ છું પશુ પણ નહીં નર પણ નહીં ઋષિ અવતાર નખ બતાવીને કહ્યું બતાવ આ અસ્ત્ર છે શસ્ત્ર છે આ તો અસ્ત્રમાં પણ ન આવે શસ્ત્રમાં પણ ન આવે આ તો નહોર અને ભગવાને બધી વાતને યાદ કરાવી કરાવીને કહ્યું હવે તો તારું મોત નિશ્ચિત એમ કરીને ઋષિ અવતાર પ્રભુએ હિરણાક્ષનો પેટ ફાડી નાખ્યું લોહીની છોડો ઉડવા માંડી જય જયકાર થયો ચારે બાજુ કાળો કેર વર્તાવનાર હિરણાક્ષ્યપનો નાશ થયો પરંતુ ઋષિ અવતાર એટલું બધું ભયાનક સ્વરૂપ છે એને શાંત કોણ કરે લક્ષ્મીજીને બોલાવવામાં આવ્યા નારદજી આવ્યા છતાંય પ્રભુ શાંત થતા નથી એટલે બ્રહ્માજીએ કહ્યું કે પ્રહલાદને કારણે પ્રભુએ જન્મ લીધો છે પ્રહલાદ ઉપર અપાર પ્રેમ છે તેથી પ્રહલાદને તેની પાસે મોકલો પ્રહલાદજી ભગવાનના વિકરાળ સ્વરૂપને જોઈ બે હાથ જોડી અને પિતાની ગોદમાં બેસવા જતા હોય એ રીતે પ્રહલાદજી ઋષિ અવતાર સ્વરૂપ ભગવાન પાસે ગયા તો ભગવાન અતિ પ્રસન્ન થયા પ્રેમથી પ્રહલાદને પોતાની ગોદમાં બેસાડ્યા અને જેમ ગાય વાછરડાને ચાટે એમ ઋષિ અવતાર સ્વરૂપ પરમાત્માએ પ્રહલાદને ચાટવા માંડ્યા ભગવાન ભક્તને ચાટે છે ત્યારે ભગવાન ભક્તને ચાટતા ચાટતા ભગવાનના હૃદયમાં એટલો પ્રેમ જાગે છે એટલું વાત્સલ્ય પ્રગટ થાય છે કે ભગવાનનો ક્રોધ સંભા લાગે અને ભગવાનની અનેક પ્રકારે સ્તુતિ કરવામાં આવી ભગવાનનું સ્વરૂપ શાંત બન્યું કહેવાય છે કે ભક્તોના રક્ષણ માટે પ્રભુ માની ગોદમાં પણ અવતરિત થવાની રાહ જોતા નથી અને સ્તંભ થકી પ્રભુ પ્રગટ થાય છે અને ભક્તોની રક્ષા કરે છે ભગવાને એવા ભાગવતમાં કેવી સીતા પ્રભુના નામના સ્મરણથી જ્યાં ગયા ત્યાં પાંદડે પાંદડે હવાના એક એક સ્પંદનમાં પણ પ્રભુના નામ રેલાતા થઈ ગયા આપના રોમ કૂપોમાંથી પ્રભુનું સ્મરણ થાય એટલું પ્રભુનું સ્મરણ કરો રાત્રે સૂતા પહેલા બે ઘડી સુધી પ્રભુના નામ સ્મરણ કરો અને પછી સૂઈ જાઓ જેથી કરીને દિવસ દરમિયાન થયેલા પાપો નાશ પામે વ્યક્તિ માત્ર એ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ જે વ્યક્તિ સવારે સૂર્યોદય થતાં પહેલાં પથારી છોડી દે છે અને સૂર્યોદય થતાં પહેલાં સ્નાન કરે છે સ્નાન કર્યા પછી સંધ્યા કરે અને ગાયત્રી મંત્રની ઉપાસના કરે ત્યારે દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન થયેલા તમામ પાપો નાશ પામે છે સવારની સંધ્યા કરતાં કરતાં પ્રભુ પાસેથી પ્રેમથી શક્તિ પ્રાપ્ત કરી દિવસ વિતાવે છે ત્યારે દિવસે થનારા પાપોમાંથી એ વ્યક્તિ બચી શકે છે તેથી પ્રભુનું નિત્ય સ્મરણ કરો પ્રભુના નામ સ્મરણમાં શું તાકાત છે એ વાતને યાદ કરતા એમાં કેટલાય સુંદર પ્રસંગોને બતાવવામાં આવ્યા સુંદર દ્રષ્ટાંતો બતાવવામાં આવ્યા દ્રષ્ટાંતોથી સિદ્ધાંતો પ્રતિપાદિત થાય છે તેથી અજામીરનું દ્રષ્ટાંત આપવામાં આવ્યું કે જેને અંત સમયે પુત્રનું નામ નારાયણ હતું પરંતુ અંત સમયે નારાયણ નારાયણ નારાયણને યાદ કર્યા તો ભગવાનના પાર્ષદો તેને વૈકુંઠ ધામમાં લઈ ગયા પ્રભુના નામનો મહિમા ગાતા મહારાષ્ટ્રની એ જનાબાઈ કે જેના માથે છાનાની ચોરી પાડવામાં આવી ત્યારે જનાબાઈએ કહ્યું કે આ ચોરીના છાના નથી આ છાના તો મારા હાથે થાપેલા છે તમને જો વિશ્વાસ ન આવતો હોય તો આ છાનાના ઢગલા પાસે જઈને તમારો કાન માંડો એમાં તમને મારા વિઠ્ઠલ પ્રભુના નામનો રણકાર સંભળાય તો સમજી લેજો કે આ મારા હાથે થાપેલા છાના છે પંચે નક્કી કર્યું કે જુઓ ભાઈ આ છાના ચોરીના છે કે પછી એ જનાબાઈના હાથે છાપેલા છે પંચે ઊભા થઈને છાનાના ડગ પાસે જઈને કાન માંડ્યા તો એ છાનામાંથી મારો નાથ બોલ્યો હતો વિઠ્ઠલ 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 હરિયો વિઠ્ઠલ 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 હરિયો વિઠ્ઠલ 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 હરિયો વિઠ્ઠલ વિઠ્ઠલ કોને કોને વિઠ્ઠલ
દીઠેલા શકુભાઈએ દીઠેલા દડના દડવા આવેલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠેલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા કોણે કોણે દીઠેલા સભા મંડપ આવેલા વિઠ્ઠલ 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 બેસી જાઓ બેસી જાઓ ઉભરા હરિયો વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિયો વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલા ભગવાન ગી શું કામ નામ સ્મરણ કરાવ્યું રસોઈ કરતા કરતા ફિલ્મી ગીતો ગાય ને રસોઈ ના કરતા એટલે નહીં તો ઘરના જે જેવું ખાશે એવા બનશે ભગવાનનું સ્મરણ કરતા કરતા ગીતો ગુંજતા હોય સરસ ભગવાનના અને એ ભગવાનના ગીતોનું ગુંજન હૃદયથી મનથી કરતા જાઓ અને રસોઈ બનાવો તો એ રસોઈ પ્રસાદ થશે જનાબાઈના છાનામાં જો પ્રભુ બોલ્યા હોય તો પ્રેમથી ભાવથી પ્રભુ નામ સ્મરણ કરીને તમે જો રસોઈ બનાવશો તો શું એ અન્નના કણ કણમાં મારો નાથ નહીં બોલે વિશ્વાસ રાખજો પણ એ ભાવથી બોલજો એ ભાવથી સ્મરણ કરજો અને પ્રસાદ બનાવજો પ્રભુના ભગવાનના નામના સ્મરણનો મહિમા ગાયો કેટલા સુંદર દ્રષ્ટાંતની સાથે ભાગવત ભગવાને આપણા મન હૃદય અંતઃકરણમાં સુંદર પવિત્ર ભાવને ભરવાની વાત સમજાવી સંતો મહાત્મા ઋષિઓ વારે વારે આ સંસારમાં અવતરિત થઈ મનુષ્ય માત્રને શ્રેષ્ઠ અને ઉત્તમ જ્ઞાન પ્રદાન કરે છે અને એ બધાનો સાર પ્રભુની શરણાગતિ છે સામાન્યમાં સામાન્ય પશુને પણ અંત સમયે જ્યારે કાળ આવે છે ત્યારે એને પણ જો પ્રભુ યાદ આવતા હોય તો મનુષ્ય માત્રએ તો વિચારવું જોઈએ કહેવાયું છે કે આઠમા સ્કંદમાં પરીક્ષિત રાજાને આજે સુખદેવજી મહારાજ ગજેન્દ્ર મોક્ષની કથા કહી રહ્યા છે હાથી જ્યારે હાથનીઓની સાથે ત્રિકુટાચલ પર્વત ઉપર રહેલા અતિ રમણીય સ્થળમાં સોના ચાંદી સોના રૂપા અને લોઢાના શિખર હતા હાથનીઓ સાથે ક્ષીરસાગરથી વિટરાયેલા એ પર્વતોની ચારે બાજુ સાગરના એ દિવ્ય જલની અંદર રમણ કરતા હતા તે સમયે હાથી હાથનીઓ તેના મદનિયા બચ્ચા બધાની સાથે મસ્તીથી પોતાનો સમય પસાર કરતો હતો એ હાથી કોણ છે હાથની કોણ છે મદનિયા કોણ છે શાસ્ત્રોએ તો અલંકારિક ભાષા વાપરી છે પરંતુ અંતે તો તેમનો ઈશારો આપણા બધા ઉપર છે અલંકારિત ભાષાને લઈ અને આપણા બધા ઉપર ઈશારો છે એ હાથી મસ્ત બનીને પોતાના પરિવાર સાથે મજા મસ્તી કરતો હતો ઠીક એવી જ રીતે આજે દુનિયાની અંદર વ્યક્તિ માત્ર પોતાનો માળો બનાવી પોતાના પરિવાર સાથે મસ્તી મોજમાં જિંદગી પસાર કરી રહ્યો છે અંત સમય ઘણા સમય સુધી મસ્તી કરતા એ હાથીને જ્યારે મગરે આવીને પગ પકડ્યો મગર એટલે કાળ કાળ કદી કોઈને છોડતો નથી કાળ એકને એક દિવસ આપના બધાયને પકડવાનો છે જ 50 વર્ષ થઈ જાય એટલે સમજી લેવાનું કે કાળના મોઢામાં આપને અડધા ખવાઈ ગયા છીએ હવે જેટલું બાકી છે એટલું બહુ સાચવીએ અને એ દ્વારા આ શરીર એક સાધન છે આ સાધન દ્વારા પ્રભુનું સ્મરણ કરીએ સત્કર્મ કરીએ
આવા મહાન શ્રેષ્ઠ ઋષિ મુનિઓ, આવા શ્રેષ્ઠ અવતારી સત્તાઓ સંસારમાં આવે છે, આવા ગુરુ સંસારમાં આવે છે, ત્યારે ગુરુની એ અમૃત વાણીને હૃદયંગમ કરીએ અને એના હિસારે આ જીવનને ચલાવવાનો પ્રયત્ન કરીએ. વ્યક્તિ માત્રની અંદર ધર્મ તરફ ચાલવાની પ્રેરણાઓને જગાડવા માટે આપને આપના જીવનને સુધારી અને બીજાને એનાથી બોધ આપવાનો પ્રયત્ન કરીએ. કાળ કદી કોઈને છોડતો નથી. કાળના મોઢામાં હાથીનો પગ છે. હાથીએ ખૂબ મંથન કર્યું, છૂટવા માટે પ્રયત્નો કર્યા. હાથનીઓ એને મદદ કરવા લાગી, મદનિયા બચ્ચા મદદ કરવા લાગ્યા, પરંતુ કોઈ કાળે કાળમાંથી છૂટાયું નહીં. એટલે બધાએ ધીમે ધીમે ચાલવા માંડ્યા. ધ્યાન રાખજો, ધ્યાન રાખજો કે આપના ઘરમાં પતિ હશે, પત્ની હશે, બચ્ચા બાળકો હશે, પરંતુ છેક સુધી આપણને કોઈ સાથ આપવાનો નથી. જ્યારે કાળ પકડે છે ત્યારે માણસ માત્ર એકલા જ એનો સામનો કરવો પડે છે. કાળ આવવા માંડે એટલે સમજી લેવાનું કે ભગવાને આપણને ચેતવણી આપી. કાળ આવવા માંડે એટલે શું થાય? આંખે ઓછું દેખાય, કાને ઓછું સંભળાય, પગ ડગુમગુ થાય, હલેસા મારતા હોય ને એવી રીતે ચાલવું પડે. આ બધા લક્ષણ છે કાળના. એ આવે એટલે ચેતો. કાળના મોઢામાંથી બચવા માટે હાથીએ ખૂબ પ્રયત્નો કર્યા, પરંતુ ન બચી શક્યા. બધાએ નીકળી ગયા ત્યારે એક કમળને હાથીએ પોતાની સુંડ વડે તોડ્યું અને અંતરના ભાવથી ભગવાનને પોકાર કર્યો અને કમળ ઊંચું કરીને કહ્યું, પ્રભુ હું તારો શરણાગત બની અને આ કમળ તારા ચરણમાં અર્પણ કરવા માંગુ છું. ત્યારે ભગવાન વૈકુંઠાધીશ સ્વયં ગરુડ ઉપર સવાર થઈને આવ્યા. એ ભગવાન શ્રી હરિનો અવતાર કહેવાયો. હરિ દોડતા આવ્યા અને આવીને જોયું તો મગરે હાથીનો પગ પકડ્યો છે. ભગવાન વિચાર કરવા લાગ્યા કે જે મારું સ્મરણ કરે એ મારો ભક્ત કહેવાય. હાથી પશુ છે તો અંત સમયે એને પ્રભુ યાદ આવી ગયા. મારો ભક્ત છે અને મારા ભક્તનું ચરણ જેને પકડ્યું છે એ એનાથી મોટો છે. એટલે ભગવાન વિચારવા લાગ્યા કે પહેલો મોક્ષ કોને આપું? ભક્તને નહીં, પરંતુ ભક્તનું ચરણ જેને પકડ્યું છે એને મારે પહેલો મોક્ષ આપવો જોઈએ. એટલે ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સૌથી પહેલા મગરનું મસ્તક છેદે છે. ભગવાન કહે છે કે મારા કરતા મારા ભક્તનો મહિમા અપરંપાર છે. મારું ચરણ પકડો એના કરતા મારા ભક્તનું ચરણ પકડશો તો એ મને બહુ પ્રસન્ન કરી દેશે. એટલે પહેલા મગરને મારે છે અને ત્યારબાદ હાથીની મદદ થાય છે. હાથી એ આપેલા કમળનો સ્વીકાર કરે છે. કહેવાયું છે કે તે સમયે હાથીએ ભગવાનની જે સ્તુતિ કરી હતી માત્ર 4 લીટીમાં કરેલી સ્તુતિ, પરંતુ ભાગવતમાં કહેવાયું છે કે અજ્ઞાનતાવશ પશુએ પણ ભગવાનનું સ્મરણ કરી લીધું હતું અને પોતાની જાતને સમર્પિત કરી દીધી હતી. એ રીતે સંસારનો માનવી પણ જો ભગવાનને પોતાની જાત સમર્પિત કરી દેશે તો મારો પ્રભુ અવશ્ય એ જીવનો ઉદ્ધાર કરશે. અને એટલે જે હાથીએ પ્રાર્થના કરી હતી તે બતાવવામાં આવી. કહ્યું, માદક પ્રપન્ન પશુપાસ વિમોક્ષણાય મુક્તાય ભૂરી કરુણાય નમો અલપ્રાય શ્વાસેન સર્વતમ મન્વન નસી પ્રતીત પ્રત્યગ્ધ ભગવતે સે બૃહતે નમસ્તે. હે પ્રભુ, હું અજ્ઞાન પશુ છું અને ભાગ્ય યોગે કાળ રૂપ મગરમાં ફસાયો છું. મને કાળના ફંદામાંથી બચાવો. હે નાથ, જ્યાં કાળ આવી ન શકે એવી જગ્યા ઉપર મને લઈ જાઓ, જ્યાં કાળનો પ્રવેશ નથી એવા તમારા પરમ પવિત્ર પુનિત ધામમાં મને લઈ જાઓ. આ સુંદર પ્રાર્થના, નાની સરખી પ્રાર્થના જે કોઈ જીવ કરે છે એ જીવને ભગવાન ગજેન્દ્ર મોક્ષની જેમ એનો પણ ઉદ્ધાર કરે છે. કહેવાયું પ્રભુએ સમય સમય ઉપર અનેક અવતારો લીધા. બલિરાજાના 100મા યજ્ઞની અંદર પણ પ્રભુ આવે અને આ યજ્ઞ પૂરો ન થાય જેથી કરીને ઇન્દ્રને જે ડર હતો કે મારું ઇન્દ્રાસન મારા હાથમાંથી જશે.
જેને જેને જીવનમાં સત્વભાવોને લઈ શ્રેષ્ઠ કર્મો સંપન્ન કર્યા એના હાથમાં સત્તા અને સમૃદ્ધિ આવે એ જરૂરી છે. પરંતુ કાળક્રમે મન વિચલિત થાય અને એ વ્યક્તિ જ્યારે સત્તાને જોઈને સમૃદ્ધિને જોઈને વિચલિત થઈ સૌને સાથેનો વ્યવહાર બગાડે ત્યારે ઘણી મોટી તકલીફ થાય. એટલે પરમાત્મા નિયંત્રણ સાચવવા માટે વારે વારે સૃષ્ટિમાં અવતરિત થઈ અને ગમે તેના હાથમાં ગયેલી સત્તાને પાછી લે છે. અને હવે એ સમય દૂર નથી, હવે એ સમય દૂર નથી. અસુરોના હાથમાં આજે આપણે જોઈએ છે કે અસુરોના હાથમાં સત્તા ચાલી ગઈ છે, પરંતુ મારો નાથ ગમે તેના દ્વારા ગમે તેને માધ્યમ બનાવીને આવશે, એનામાં સાહસ પૂરશે, શક્તિ પૂરશે અને અસુરોના હાથમાં રહેલી સત્તાને જુટાવી લેશે અને ફરીથી આ રાષ્ટ્રની અંદર રામ રાજ્યની સ્થાપના થશે. આ રાષ્ટ્રમાં ફરીથી એવું ઐશ્વર્યવાન, બલવાન, શીલવાન, વીર્યવાન વ્યક્તિઓ પેદા થશે અને આ રાષ્ટ્ર સારા વિશ્વનું સંચાલન કરશે. ભારત ભૂમિ એ અદ્ભુત ભૂમિ છે. ભારત વર્ષમાં જન્મ લેવો સ્વર્ગાદપી ગરિયસી જનની જન્મભૂમિ. સ્વર્ગ કરતા પણ ઉત્તમ જેને મહત્વ આપવામાં આવ્યું એ ભારત છે. એ ભારત માતામાં ગોદમાં આપણે બેઠા છીએ તો એની શાન વધારવી, એનું ગૌરવ વધારવું એક એક વ્યક્તિની ફરજ છે, વ્યક્તિ માત્રની ફરજ છે. પોતાના સ્વાર્થને છોડો, સ્વાર્થને પ્રધાનતા ન આપો. આ સમય સ્વાર્થ માટેનો નથી, આ સમય પરમાર્થ માટેનો છે. સ્વાર્થની દુનિયામાં તો જીવનારા પશુઓ કરતા પણ બદતર કહેવાયા. હવે ઉપર ઉઠો, તમારા મનને ઉપર ઉઠાવો, વિચારોને ઉપર ઉઠાવો અને પરમાર્થી જીવન બનાવો. બલિ રાજાના એ યજ્ઞને નિષ્ફળ કરવા માટે તમામ સામ્રાજ્ય એના હાથમાં પહોંચી જાય એવું હતું ત્યારે તેમાંથી છીનવી લેવા માટે, મતલબ કે તેને યોગ્ય ન લાગ્યું એટલે પ્રભુ કશ્યપ અને અદિતિ દ્વારા અવતરિત થયા. પયોવ્રત કરીને માતા અદિતિએ પ્રભુનું આરાધન કર્યું હતું. જે પણ સ્ત્રી શ્રેષ્ઠ બાળકને પ્રાપ્ત કરવા ઈચ્છતી હોય એ સ્ત્રીએ એકમથી પૂનમ સુધી 15 દિવસ ગાયના દૂધમાં બનાવેલી ખીર ખાઈને પયોવ્રત કરવું, બ્રહ્મચર્યનું પાલન કરવું અને કેટલાક એના નીતિ નિયમોનું પાલન કર્યા બાદ જ્યારે ગર્ભ ધારણ કરે છે ત્યારે કોઈ શ્રેષ્ઠ તત્વનું અવતરણ થાય છે. સાથે સાથે ભગવાનનું દિવ્ય સ્મરણ કર્યા કરો. ભગવાનના એ પરમ પવિત્ર, પરમ ઐશ્વર્યવાન પ્રભુનું સ્મરણ કરતા કરતા એ અખંડ ઐશ્વર્યના ધની પોતાનો એક અંશ એવા ઉત્તમ ઘરની અંદર અવતરિત થશે. અને એવા ઉત્તમ સંસ્કારવાન બાળકોને પેદા કરનારી આ ભારતની માં, ભારત માતાની તમામ બહેનો, માતાઓ, દીકરીઓને વિનંતી છે કે પોતાનું જીવન એવું બનાવો. પરમ વંદનીય માતા ભગવતી દેવી કહેતા કે બેટા, જે ઘરની અંદર દેવ સ્થાપના થશે એ ઘરની અંદર પરમ પૂજ્ય ગુરુદેવની શક્તિનો એક અંશ સ્થાપિત થશે. એની સાથે જે ઘરમાં દેવ સ્થાપના થઈ હશે, જે ઘરની અંદર નિત્ય ગાયત્રી મંત્રની ઉપાસના થશે, જે ઘરની અંદર નિત્ય આવી ભગવદ ચર્ચા થતી હશે, એ ઘરની અંદર નીતિ અને મર્યાદા વાળું જીવન હશે, એ ઘરની અંદર એની 7 પેઢીમાંથી કોઈ એક પેઢીમાં દેવત્વનો અંશ જન્મ ધારણ કરશે. આ સમય એ છે. હવે આપણા ઘરમાં દેવત્વના અંશને લાવવાની તૈયારી કરો. હવે સતયુગ આવી રહ્યો છે, સતયુગની વાપસી થઈ રહી છે અને એટલે તો મહાકાલે આ આપણને ઘોષણા કરીને કહ્યું છે. મહાકાલે ઘોષણા કરી છે, અબ ફિર સે સતયુગ આયેગા, અબ ફિર સે સતયુગ આયેગા, આયેગા આયેગા, યહ બોલ રહા હૈ મહાકાલ, યહ બોલ રહા હૈ મહાકાલ, અબ ફિર સે સતયુગ આયેગા. નિશ્ચિતની દુનિયા
सभी में जागेंगे, नव युग का आरोहण होगा, नव युग का आरोहण होगा। अब कौन शक्ति जो रोक सके, ओ हो हो, मैं कौन शक्ति जो रोक सके, यह काल चक्र की प्रबल चाल, यह बोल रहा है महाकाल, यह बोल रहा है महाकाल। अब फिर से सतयुग आएगा, अब फिर से सतयुग आएगा, आएगा आएगा, यह बोल रहा है महाकाल, यह बोल रहा है महाकाल, यह बोल रहा है। महाकाल नो का कथन सत्य साबित થઈને જ રહેશે અને તેથી આપણે સૌને કહેવામાં આવે ભગવાને પયો વ્રતને લઈને કરેલા વ્રતને કારણે અદિતિ માતાના ઉદરથી અપરિત થયા વામન રૂપ પ્રભુ આવ્યા બલિ રાજાના ઘરે ગયા ત્રણ કદમ જમીન માંગી બલિ રાજાએ સંકલ્પ કરી દીધો અને જમીન આપી દીધી ભગવાને પોતાનું વિરાટ રૂપ ધારણ કર્યું આપણે ઇતિહાસ પ્રમાણ આપે છે કે પરમાત્મા જ્યારે જ્યારે સૃષ્ટિ ઉપર અનીતિ અત્યાચાર અધર્મ પાપાચાર થયો છે ત્યારે અવતરિત થયા વિરાટ રૂપ ધારણ કર્યું એક કદમ ભર્યું પૃથ્વી આપી દીધી બીજું કદમ ભર્યું સ્વર્ગમાં આપી દીધું ત્રીજું કદમ ભર્યું અને ભગવાન કહ્યું બલિ આ મારું ત્રીજું કદમ ક્યાં મૂકું ત્યારે બલિને થયું કે સર્વ ગુણ સંપન્ન સત્તા પ્રભુ પરમાત્મા પરમ ઐશ્વર્યવાન શક્તિ મારા આંગણે માંગવા આવ્યો હોય અને આટલું મારું બધું માંગી લીધું હોય એ દાન કરે તો અભિમાન આવે એટલે અભિમાન ન આવે એટલે બલિ રાજાએ કહ્યું પ્રભુ આપનું ત્રીજું કદમ મારા માથા ઉપર મૂકો કે મને અભિમાન ન થાય શુભ કર્મ કર્યા પછી અભિમાન ન થવું જોઈએ નિખાલસ બનો મારા પ્રભુએ ઈચ્છા કરી અને મારા પ્રભુએ અવસર કર્યો એમ રાખો બલિ રાજાની પાતાળનું રાજ આપ્યું અને પ્રભુએ ત્રણે કદમમાં પૃથ્વી સ્વર્ગ અને પાતાળ લોકને માપી લીધું તેથી સંતો કહે છે કે પ્રભુના ચરણમાં ત્રણ કદમ મતલબ કે તન મન અને ધન અર્પણ કરજો ત્રણેની શુદ્ધિ થશે પ્રભુના ચરણમાં તમે જે મૂકશો એની શુદ્ધિ થાય ત્યારબાદ અનેક કથાઓને વિદિત કરતા કહેવાયું છે કે અનેક રાજા મનવંતરો વ્યાપી ગયા ખટવાંગ રાજાથી દીર્ઘબાહુ દીર્ઘબાહુથી અતિ ઐશ્વર્યવાન એવા રઘુ રઘુથી પણ અતિ ઐશ્વર્યવાન અને કીર્તિ યશ પતાકા લઈને પોતાનું જીવન વિતાવ્યું એવા અજ અને અજથી પણ વિશેષ રૂપે પ્રભુ પરમાત્માને પોતાના ઘરે પ્રગટ કરવા માટે કઠિન તપશ્ચર્યા કરીને જીવન દિવ્ય બનાવ્યું એવા દશરથ દશરથ રાજાને ત્યાં ત્રણ રાણીઓ હતી પરંતુ સંતાન નહોતું વશિષ્ઠજીને પ્રાર્થના કરી કે કહો ગુરુદેવ આ સુખ મને ક્યારે મળશે ત્યારે વશિષ્ઠજીના કહેવાથી શૃંગી ઋષિને બોલાવવામાં આવ્યા પુત્ર કામેષ્ઠિ યજ્ઞ સંપન્ન થયો યજ્ઞ ભગવાને ખીર આપી ખીર ત્રણે રાણીઓએ આરોગી અને સ્વયં પ્રભુ પરમાત્માએ પોતાના જ માંથી ચાર અંશ પ્રગટ કર્યા અને ચાર ભાઈઓના રૂપે દશરથ રાજાને ત્યાં પ્રગટ થઈ અને સર્વપ્રથમ પોતાનું અખંડ ઐશ્વર્ય લઈને પ્રભુ કૌશલ્યા માતાની ગોદમાં પ્રગટ્યા અને કૌશલ્યા માતાને પોતાનું વિરાટ સ્વરૂપના દર્શન કરાવીને કહ્યું કે માં જોઈ લ્યો કૌશલ્યા માતાએ કહ્યું કે આવા મારે નથી જોઈતા પુત્ર રૂપે આવું હોય તો આવો નહીં તો જાઓ તમારા ધામમાં પાછા કોણ કહી શકે કોણ કહી શકે ભગવાનને કે તમે પાછા જાઓ એ કૌશલ્યા માતાએ કહ્યું હતું અને એક શબરીએ ભગવાનની સાથે વાત કરી હતી એક યશોદા માતાએ વાત કરી હતી ભગવાને પોતાના વિરાટ સ્વરૂપના દર્શન ચતુર્ભુજ શ્રીહરિ નારાયણ બાલ રૂપ ધારણ કરે છે અને પ્રગટ થયા એમ કહેવાયું એટલે સંતોએ તેને સુંદર પ્રાર્થનાને સ્તુતિ કરી કહ્યું બે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યાઈ તૈયાર કરો હય સિદ્ધ માતાઈ મુનિ મને આઈ અદ્ભુત राजा राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम
राम राम राम राम राजा राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम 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 चंद्र भगवान की प्रभु राम रूपे पोताना अंश लई चार भाइयों रूपे प्रकट थया पण राम ना चरित्र ने पाछू जोवू होय तो नौ दिवस रामायण पाची हाँ भड़वी पड़े त्यार पछी लाला नो वारो आवे एटले प्रभु राम मर्यादा पुरुषोत्तम जेने उत्तम जीवन जीवी संसार ने केवी जीवन नी रहनी करनी होवी जोईए आदर्श ने संस्कार बताव्या प्रभु रामे पोताना जीवन दरमियान नानामां नाना भक्त ने पण गड़े लगावी अने भेद मिटाव्यो संसार मात्र ने धर्मनो संदेश ज नहीं परंतु आसुरी वृत्तियों थी पोतानी जात ने बचावी प्रभु ने प्रेम करवानी वात समझावी प्रभु राम नो जीवन उत्तम छे अने ये उत्तम चरित्रों नो चिंतन करो मनन करो कोई पन काले भागवत के कोई पन शास्त्र पूरेपूरु आपने गमे तेटला दिवसों करिए तो न समझी शकीए के न जाणी शकीए वाँची शकीए खरा हाँ भले आखू वंचायू के न वंचा એટલે ભગવાન શ્રી કૃષ્ણ તો ભાગવતના સાર સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને યદુવંશની અંદર પ્રભુ પ્રગટ થયા છે ખબર છે આપણને મથુરા નરેશ ઉગ્રસેન જેને જેના પુત્ર કંસ કંસે પોતાના પિતાને કારાગૃહમાં ધકેલી દીધા જાતે રાજા બનીને બેસી ગયો પરંતુ તેની પિતરાઈ બહેન દેવકી પ્રત્યે તેને પ્રેમ હતો ભાવ હતો તેના લગ્ન વાસુદેવજી સાથે થયા બેનને સારું લાગે એટલે સારથી બની રથ પર સવાર થઈને તું જેને મુકવા જાય છે એનો આઠમું સંતાન તારો કાળ છે અને કંસનો પિત્તો ગયો ખડગ કાઢ્યું દેવકીનો ચોટલો પકડી અને એને મારી નાખવાની તૈયારી કરવા માંડ્યો વાસુદેવજીએ બે હાથ જોડ્યા શું કામ પાપ કરે છે એ મળવા આવી યોગ બળે ગર્ભનું પરિવર્તન કરવામાં આવ્યું અને એ ગર્ભને રોહિણીના ઉદરમાં સ્થાપિત કરવામાં આવ્યો એ જ દાઉ ભૈયા એ જ બલરામ આઠમા ગર્ભના રૂપે સ્વયં પ્રભુ પરમાત્મા અખંડ ઐશ્વર્યના સ્વામી ચૌદે ભુવનનો નાથ પરમ કૃપાળુ પરમાત્મા પોતાની તમામે તમામ કલાઓની સાથે આજે પ્રગટ થવાના છે વિતતા વિતતા દિવસો વીતી રહ્યા છે શ્રાવણ માસ આવ્યો શ્રાવણ માસની એકમ ગઈ બીજ ગઈ ત્રીજ ગઈ ચોથ ગઈ પાંચમ છઠ સાતમ અને આઠમ આવી આઠમનો દિવસ વીત્યો ચૈત્ર સુદ નોમના બપોરના બારે એ આવે છે રે આવે છે મારો વાલો ગોકુળમાં મારો વાલો ગોકુળમાં આવે છે યમના કિનારે વાસુદેવ આવ્યા આવે છે
ત્યાં તો પુષ્પની વૃષ્ટિ થાય છે, મારો વાલો ગોકુળ માં આવે છે. જય કનૈયા લાલ કી. સ્ટેજ પરથી વધારાના માણસો ઉતરી જાઓ, સ્ટેજ પરથી નીચે ઉતરી જાઓ, વધારાના માણસો નીચે ઉતરી જાઓ, વધારે જે ઉભા છે તે નીચે ઉતરી જાઓ, ખાલી નંદ યશોદા ને એ જ રહેવા દો. જય કનૈયા લાલ કી જય હો, જય કનૈયા લાલ કી જય હો ગોપાલ કી, જય કનૈયા લાલ કી જય હો ગોપાલ કી. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ કી, ભયો જય કનૈયા લાલ કી. ભગવાન ની આરતી ઉતરે દરેક ભાઈ બહેન. આજે કૃષ્ણ કનૈયા મારે
सहुरे लावे रे, कोरस सहुरे लावे गोकुल, कोरस सहुरे लावे गोकुल। हरे नंद राय सौदा को लालो भयो नंद गेरा नंद भयो आओ लाला नु आगमन अति आनंद उत्साह उमंग साथे आरती नो क्रम संपन्न करीशु। नंद जसोदा के रे वही गुड़ होता
गायो ने चारी ओ जय काना काड़ा ओम जय काना काड़ा ओम जय काना काड़ा प्रभु नट वर नंद लाला मीठी मोरली वाड़ा मीठी मोरली वाड़ा गोपी ना प्यारा ओम जय काना काड़ा ओम जय काना काड़ा ओम जय काना काड़ा अखर पूर गौरंग करुणा नारायणी नमोस्तुते नारायणी नमोस्तुते भगवान ने आप दिया पुष्प वसुदेवसुतम देवं कंसचारुणमर्दनम् देवकी परमानन्दम् कृष्णं वन्दे जगद्गुरु कृष्णं वन्दे जगद्गुरु ओम देवाभिवंदनम समर्पयामि पुत्र ले लेजो ओम आत्मा अभिवंदनम समर्पयामि पाछळ फरी जाओ दरेक भाई बहन ऊपर हाथ उठावी लेशे ओम त्र्यंबकम् यजामहे सुगंधिं पृथिवतनम् उर्वारुकमिव बन्धनां मृत्योर्मोक्षयमामृता कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतक्लेशनाशाय गोविन्दाय नमो नमः मस्तक पधारण कर બધા બેસી જાઓ તો બેન કઈ ગયા એમને બેસાડો અહીંયા બેનો બેસી જાઓ હવે થોડીક વાર દરેક ભાવિક ભક્તોને વિનંતી પારનો ઝુલાવી અને પ્રસાદ લઈ અને વિદાય થઈશું આવો શાંતિ પાઠ કરીશું બેસી જાઓ થોડીક વાર મારો અવાજ સાંભળતા હોય તો બેસી જાઓ બેનો બેસી જશે પારણું ઝુલાવી પ્રભુને ઝુલાવી પછી વિદાય થઈશું શાંતિ પાઠ લાલો આવ્યો છે સૌને શાંતિ મળે એવી ભગવાનને પ્રાર્થના કરીશું શાંતિ કીજીએ શાંતિ કીજીએ શાંતિ કીજીએ શાંતિ કીજીએ પ્રભુ ત્રિભુવન Oh, sir.
भगवान की जय हो, भारत माता की जय हो, भारतीय संस्कृति की जय हो, सत्य सनातन धर्म की जय हो, परम पूज्य गुरुदेव की जय हो, वंदनीय माता जी की जय हो, बाल कृष्ण लाल की जय हो, भगवत भगवान की जय हो, द्वारिकाधीश की जय हो, धर्म की जय हो, अधर्म का नाश हो, प्राणियों में शैतान न हो, विश्व का कल्याण हो, 21वीं सदी उज्ज्वल भविष्य सावधान वंदे वेद मातरम, वंदे देव मातरम, वंदे विश्व मातरम। बोलिए युगाधिपति महाकाल की जय। युगा